बाजीगो ने बाहर में एक तो लोग कर्मचारी दिखा स्वीपर हमने पहला एक जोर जोर लगाया था बस है मच क्या पौधा ना आगे पहले लगा देंगे फिर उसे कभी कहीं ना से कहाँ ना जब पहले ये ऑफिसर ना कर सके ये बोलो कर्मचारी हैं पुलिस लगी ना कर सके हम कर तो गया ये शु करे घर गया इन्हीं पत्नी ने जोर से लगा दिया इन्हीं पत्नी शु करे पति ने क्या ना करे ते पुलो क्या बता जाने अच्छे अंते नहीं आज तो परंपरा इले दरेक जन फल पहुंचे अने हेतु पहुंचे जने वागियों ने शुगर फल क्या बाय पर भी बिजार ने वाले शुगर हेतु क्या बाय इले कोई भी वस्तु जो एक जगह अटकी जाती हो तो त्यां अटकी गई हो पाठक तो ना थी जे मने थे वो बीजो क्या मरे जाए मासे अंते थी एनो लामो बिजार ना आपको अने भाई बीजो त्रियान लाभ आपे अने शुगर जे हेतु फलात्मक है पर अने आओ संसार से आ संसार से इले कैसे के हेतु फलात्मक है संसार है अनादि ही अब कैसे चाल रहे अनादि कहाँ थी हमने सिद्धांत से संसार के वजह अध्ययन राज्य बुद्ध ऐसे शुरू कैसे मैंने पची आ दरिद्रों दरमियां दरिद्रों से शुरू सिद्ध था ये पढ़ने में जो जो इले शुरू कैसे संसार के वजह हेतु फलात्मक है संसार है हेतु ने फल नोट बने हो बीजों का जो संसार बना थी कार्य ने कारण है हेतु ने फल क्या मारे जे फल जे एक कशाक में हेतु जे जे हेतु जे एक कशाक में फल हतु मैं कोई प्रमाण जो न हो तो आप परंपरा ना चाले पहला ही मार खाते अटकी गया हो तो परंपरा चाले नहीं तो फिर तो देह मात्र फल जो हो अने पशु करे ज नहीं कशु कहीं हेतु ना जन्मावे तो भी संसार अटकी जाए पर यूं नहीं थतु आ देह मळ्यो वळे पाछो कर्म करे एम करीने बीजा देहनी माटेनू पछी कहे ने With every action you are writing, you are drawing a line, the blueprint of a future. भविष्यवाणी blueprint लगावानी छे आपणे आपणे पोते blueprint छे एमां दरेक एक एक लाइन आपणे दोरता जईए छीए आपणे आर्किटेक्ट छे दरेक दरेक कर्म द्वारा एक एक लाइन दोरी छे आपणे कोण दोरी आपणे दोरीए छीए पछी केवू घर मळ्युं आ घर मळ्युं ए केवू मळ्युं एनो आर्किटेक्ट कोण छे आपणे पोते छे भविष्यमां जे घर मळवानुं छे एनो आर्किटेक्ट कोण छे अत्यारे छे वर्तमान भविष्य में आर्किटेक्ट छे भविष्य वर्तमान बन जता वळी भविष्य नो आर्किटेक्ट बन छे ए वर्तमान में वळी भविष्य नो एम करे क्या से चाल छे अनंत का सुई चाल छे संसार ने जुदा प्रकार आ एक समझ छे अने बुद्धि पूर्वक ने समझ छे अनादि हिति वदत बिहि अहु जे कहनारा कोण छे मीमांसको अवे ए लोको बरो सगन जम आवे छे आ बधु साचू लाये छे पण अवे जोजो ए लोको ने આમ તો કેવું ઇન્ટેલિજન્ટ લાઈ જાય છે વિચાર તો બરોબર જ છે એ કહે છે તસ્ય અનાદિત્વ સ્વાહ નહીં વક્તુમ શક્ય તે આવો હેતુ ફલાત્મક સંસાર અનાદિ છે એવું કહી ના શકે લોકો એ લોકો અનાદિ કહે છે એ તમે અનાદિ ના કહી શકો હેતુ ફલયો આદિમત્વસ્ય કંઠોક્તત્વ કારણ શું છે અનાદિ કહેવાય આ સંસાર કે અનાદિ છે હેતુ ફળ રૂપનો સંસાર પણ તકલીફ શું છે કે આ દેહ જે છે જે ફળ છે એમાં ઉત્પન્ન થયેલું છે એમાં જે કર્મ જન્મે છે એ પણ ઉત્પન્ન થયેલું છે એમાં જે દેહ જન્મ્યો એ પણ ઉત્પન્ન થયો એમાં જે કર્મ જન્મે એ પણ ઉત્પન્ન થાય ટૂંકમાં હેતુ પણ ઉત્પન્ન થયેલો છે ફળ પણ ઉત્પન્ન થયેલું છે હેતુને પણ આદિ છે ફળને પણ આદિ છે બરોબર ને તો હેતુ પણ આદિવાળું હોય અને ફળ પણ આદિવાળું હોય તો હેતુ ને ફળનો બોલવાનો સંસાર આદિવાળો હોવો જોઈએ કે અનાદિ હોવો જોઈએ હેતુ એ લોકો શું કહે છે હેતુ ફલાત્મક સંસાર અનાદિ છે તમે એવું ના કહી શકો પહેલા એના પર ઘા કરે છે પછી હેતુ રો ફળ પણ નહીં કશું કહી જ નહીં શકો પણ અત્યારે પહેલા શું છે તમે કહો છો કે હેતુ ફલાત્મક સંસાર અનાદિ છે ઓલરાઈટ તો ધીસ ઇઝ ઇમોશનલ ધીસ ઇઝ ટેકિંગ ફોર ગ્રાન્ટેડ આ વસ્તુ માત્ર સ્વીકાર લીધી છે કે આ દેખાય જ છે ને પછી છેવટે કહે દેખાય છે દેખાય છે નહીં પણ આ તમે વિચારથી નક્કી કરો પછી તો છેલ્લી પાટલી કોને કોઈ દેખાય છે કોને દેખાય છે ઓકે દેખાવું એટલે શું એમ કહીને પણ જાત જાતના પ્રશ્નો છેવટે કરશે એ બધા પ્રશ્નો આવશે કારણ કે આ બધાનો ઉત્તર આપનાર બધા બૌદ્ધ લોકો છે આ એક એક જણને એને ઉત્તર આપનારો છે વેદાંતિ જ્યારે ઉત્તર આપવાનું ત્યારે જરૂર પડે અત્યારે જરૂર જ નહીં પડે પ્રથમ અમલ્ય ન્યાય
નીચેની બધી સિરીઝ જે છે આપણે વર્લ્ડ ચેમ્પિયન સિરીઝમાં પેલા નીચેને બધો ચાલ્યા કરતો, એકબીજાને હરાવ્યા કરે કરીને છેવટે ઉપર જાય બે જણ, ત્યારે એને હરાવવાની જરૂર પડે. બધાને હરાવ હરાવ, આ તો પેલી ક્રિકેટમાં તો બધા એકબીજા સાથે ઝઘડે, પણ નહીં. એટલે વર્લ્ડ ચેમ્પિયનશીપ હોય ને, હેવી વેઇટ ચેમ્પિયનશીપ, એમાં હેવી વેઇટ જે પેલો ચેલેન્જર હોય ને, એને બધા સાથે નહીં લડ કરવાનું. પેલા બાદ એકબીજાને હરાવતા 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 ઉપર આવે ત્યારે એની સાથે લડે. અંજુ પેલા ઉપરવાને મહાત કરો એટલે બધાને મહાત કર્યા સમાન છે, એને પ્રથમ મલ્લ ન્યાય કહે છે. એટલે વેદાંતિ શું કહે છે? પ્રથમ મલ્લ ન્યાય. આ બૌદ્ધ વાળો છે બધાની ખબર લઈ નાખશે અને પછી એની ખબર લેવામાં આવશે આના વડે. એટલે એવી જાતનો અહીંયા પ્રક્રિયા છે. એની ખબર પણ વેદાંતિ નહીં લેવા, એનાથી જ લેવામાં આવશે. ટૂંકમાં જે સિદ્ધાંત એનો છે એના સિદ્ધાંતથી જ એની ખબર લેવામાં આવશે, વેદાંતિ નહીં. ચાલો, એટલે પહેલા એમ કહે છે કે હેતુ ફલાત્મક સંસાર અનાદિ છે. અનાદિ એટલે જેનો આદિ નથી. તો હવે આ હેતુ ફલાત્મક સંસાર શેનો બનેલો છે? હેતુ અને ફળનો બનેલો છે. હેતુ અને ફળ બંને કેવા છે? આદિમાન છે. આદિમાન એટલે બંનેનો આદિ છે. તો આદિમાન વસ્તુથી બનેલો સંસાર અનાદિ કેવો હોય શકે? તમે એમ કહો કે ભાઈ આ આ આ સોનું છે, આ અલંકાર છે ને ચાંદીનો, ચાંદીના બનેલા અલંકારનું કારણ સોનું છે એવું તો ના જ કહેવાય ને. ચાંદીનો બનેલા અલંકાર કેવો હોય? એનું કારણ ચાંદી જ હોય. તેવી રીતે હેતુ અને ફળ કેવા છે? બંને આદિમાન છે. અને તેથી સંસાર જે, અથવા તો એનાથી પણ ચાંદી કેવી છે? સફેદ છે. અને આપણે ચાંદીમાંથી બનેલા અલંકારો કેવા હોય? સફેદ હોય, પીળાના હોય. હોય તો આપણે કલ્પના કરવી પડે કાંઈ ગિલીટ કંઈક ચઢાવ્યું હશે. ચાંદીનું છે ને છતાંય પીળું દેખાય છે, એનો અર્થ એ તો કે આ કંઈક બહારનું કંઈક બીજી વસ્તુ છે. ચાંદી સફેદ હોય એનો અલંકાર કેવો હોય? ચાંદીનો હોય. તેવી રીતે આ હેતુ ફળનો સંસાર બનેલો છે. અને માટે સંસારની કેવું ગુણ હોય, જેવું લક્ષણ કેવું હોય, જેવું હેતુ ફળનું લક્ષણ હોય તેવું સંસારનું લક્ષણ હોય. તો તેવી રીતે હેતુ ફળ, હેતુ ફળ બંને કેવા છે? આદિમાન છે. મને સંસાર કેવો હોય? આદિમાન હોવો જોઈએ, અનાદિ ના હોઈ શકે. તમે અનાદિ કહો છો પણ અનાદિ થઈ ના શકે એ અહીં પહેલા એ કહે છે. હેતુ ફલયો હો આદિમત્વસ્ય કંઠોક્તત્વાત્, અતઃ સાધિત્વાત્ હેતુ ફલાત્મકમ દ્વૈતમ અનિરૂપિતમ અવસ્તુભૂતમ ઇત્યર્થ. અંતેથી આ દ્વૈત, આ સંસાર કેવો છે તમે એને એનું નિરૂપણ કરી શકતા નથી. હવે બતાવે છે કે આ સંસાર જે હેતુનો ફળનો બનેલો છે, કોઈ કે પંચમહાભૂતનો બનેલો છે, કોઈ કે ત્રણ ગુણનો બનેલો છે. સંસારને સમજવાની પ્રક્રિયાઓ જુદી જુદી છે. સાંખ્ય લોકો એમ કહે કે આ ભાઈ ત્રણ ગુણનો બનેલો છે, બુદ્ધ લોકો ભાઈ જુદું કે, મીમાંસકો શું કહે છે? આ સંસાર હેતુનો ફળનો બનેલો. ચાલો એના પર વિચાર કરીએ. તો હેતુને ફળનો બનેલો સંસાર કેવો છે એનો નિર્ણય થઈ શકતો જ નથી, અને મારે સંસાર નથી એમ કહે છે. એ કહે છે કે કારણ કે તમે સંસારને અનાદિ કહો છો, પણ હેતુનું ફળ બંને આદિમાન હોવાના કારણે હેતુ ફળાત્મક દ્વૈતમ અનિરૂપિતમ. અંતેથી હેતુ અને ફળનું બનેલું આ દ્વૈત છે એનું નિરૂપણ થઈ ન શકે, અનિર્વચનીય. અંતેથી અવસ્તુભૂતમ એટલે વાસ્તવિક નથી. જગતનું મિથ્યાત્વ હવે મીમાંસકની દલીલથી સિદ્ધ કરે છે. જગતનું મિથ્યાત્વ વેદાંતની દલીલ સિદ્ધ કર્યું, હવે મીમાંસાંખ્યની દલીલથી, વૈશેષિકની દલીલથી, બધાની દલીલો છેવટે આ જ વસ્તુ સિદ્ધ કરે છે એનો કહેવાનો હેતુ છે. અભિવાદો વિરુદ્ધ છે. કહો, અમારે કોઈ વિવાદ નથી, અમને કોઈ વિરોધ નથી. એ લોકો પોતે જ ગાય વગાડીને કહી રહ્યા છે કે આ સંસાર મિથ્યા છે. એમને ખબર નથી કે એ લોકો એવું કહી રહ્યા છે, પણ એ જે કહી રહ્યા છે એમાંથી આ જ વસ્તુ ફલિત થાય છે કે સંસાર મિથ્યા છે. હવે ભાષ્યકાર આ વસ્તુ સમજાવે છે. હેતોઃ ધર્માધર્માદેહે આદિ કારણમ દેહાદિ સંઘાતઃ ફલમ યેષામ વાદિનામ તથા આદિ કારણમ હેતુઃ ધર્માધર્માદિ ફલસ્ય ચ દેહાદિ સંઘાતસ્ય. જે લોકોનો આ પ્રકારનો અભિપ્રાય છે કે હેતુ, હેતુ એટલે કારણ, એટલે એમ કહે છે કે આ શરીર સમજ જન્મ્યું
પાપ અને પુણ્ય કર્મ જે પૂર્વમાં કરેલા એના પરિણામે આ શરીર પ્રાપ્ત થયું. પુણ્યનો અર્થ ધર્મ, પુણ્ય ક્યારે થાય? ધર્મનું આચરણ કરીએ ત્યારે. પાપ ક્યારે લાગે? અધર્મનું આચરણ કરીએ. એનો અર્થ એ થયો કે ધર્મ અને અધર્મને કારણે આ દેહ મને મળેલો છે. તો ધર્મ અને અધર્મ શું બની ગયા? કારણ બની ગયા, હેતુ બની ગયા. અને આ દેહ શું બની ગયો? કાર્ય બન્યું, ફલ બન્યું. એટલે ધર્માધર્માદેહ હેતુ આદિ કારણ દેહાદિ સંગાત, દેહાદિ સંગાત ફલમ આદિ એટલે કારણ, દેહાદિ સંગાત ફલમ યશામ વાદિનામ. જે લોકોના મત પ્રમાણે આ ધર્માધર્મ રૂપી હેતુ છે અને આ દેહાદિ સંગાત છે, આ દેહ ઇન્દ્રિયોનો સંગાત છે એ ફલ છે. તથા પછી એ લોકો શું કહે છે? આદિ કારણ હેતુ ધર્માધર્માદિ ફલસ્ય છે દેહાદિ સંઘાતસ્ય. અચ્છા, એટલે પહેલા એક કહેવું કે આ દેહ જે છે એ ધર્મ અને અધર્મનું કારણ છે અને ધર્મ અધર્મ આ દેહનું કારણ છે. આવું કહેનારા લોકો છે, કહેશું તો આમ તો જ મેં કહ્યું પ્રમાણે સંસારની પરંપરા સિદ્ધ થાય, નહીં તો અટકી જાય. સંસાર પ્રવાહ રૂપે ચાલ્યા જ કરે છે, એવું તારે જ બને. ત્યારે એકબીજાને ધક્કો મારે, એટલો પ્રવાહ ક્યારે ચાલે? આમ ધક્કો મારે તો જ ચાલે, નહીં તો ના ચાલે. પાછળનું પાણી આગળના પાણીને ધક્કો મારે તો પેલું પહેલાને ધક્કો મારે, એમ કે સમુદ્ર સુધી પહોંચી જાય. પણ આનાની પરંપરા તો જ ચાલે. એમ હેતુ ફળને ધક્કો મારે, પેલું બીજા ફળને ધક્કો મારે, એમ કરીને આ પરંપરા ચાલે છે. એથી આ જે હેતુ છે એ ફળ પણ છે અને ફળ છે એ હેતુ પણ છે. આ પ્રકારનું જે વાદીઓ અર્થાત મીમાંસકો કહે છે, તમાશ્રિત્ય કાર્યકારણાત્મક કાર્યકારણાત્મકસ્ય દ્વૈતસ્ય દુર્નિરૂપિત્વમાહ. એટલે કે આ શ્રુતિનો આશ્રય લઈને આ ગૌડપાદાચાર્ય સંસારનું દુર્નિરૂપિત્વ સમજાવે છે. હા, તો આગળ ભાષ્યમાં કહે છે, એવમ હેતુફલયોઃ ઇતરેતર કાર્યકારણત્વેન આદિમત્વમ બ્રુવદ્ભિ એવ હેતોઃ ફલસ્ય ચ અનાદિત્વમ કથમ તૈઃ ઉપવર્ણ્યતે વિપ્રતિષિદ્ધમ ઇત્યર્થઃ. એવમ આ પ્રકારે હેતુ પણ સાદી છે. સાદી એટલે શું? જેનો આદિ છે તે. અનાદિ એટલે કોણ? જેનો આદિ નથી. સાદી એટલે જેનો આદિ છે. આદિ સહિત અને સાદી કહેવાય. સાદી એટલે સાદી કેવું હતું ને? સાદી આદિ સહિત જે છે એને કહેવાય શું? સાદી. એટલે કે આદિમત, આદિવાળું. હેતુ પણ શું છે? આદિમાન છે. ફળ પણ શું છે? આદિમાન છે. એવમ હેતુ ફલયો ઇતરે ઇતર કાર્યકારણત્વેન આદિમત્વમ બૃહદ્ભિ. આમ જરા આવી રીતે મીમાંસકો પોતે જ કહી રહ્યા છે કે હેતુ પણ આદિ સાદી છે અને ફળ પણ સાદી છે, એમ તમે કહી રહ્યા છો. તો એ હેતુ ફલસ્ય છે અનાદિત્વમ કથઈ કથમ તહી ઉપવર્ણ્ય છે. તો તમે એમ કેમ કહી શકો કે આ હેતુ અને ફળનો બનેલો સંસાર અનાદિ છે એમ તમે કેમ કહી શકો? આપણે કહ્યું તેમ હેતુ અને ફળ બંને જો આદિમાન હોય તો હેતુ અને ફળનો બનેલો સંસાર અનાદિ છે એમ તમે ના કહી શકો. એટલે એક બાજુ કહો છો કે સંસાર અનાદિ છે અને બીજી બાજુ કહો છો હેતુ ફલાત્મક છે. વિપ્રતિસિદ્ધમ ઇત્યર્થ જો એમ કહે છે, એ કહેવામાં કેવો વિરોધ કરે છે ને? સાંખ્ય લોકો એ કહેવામાં વિરોધ કરે છે કે પ્રકૃતિ અનાદિ છે અને નિત્ય છે અને સદા જગતનું કારણ છે, એમ કહે. એ પોતાના જ પોતે કહ્યું એનો જ વિરોધ કર્યો. તેવી રીતે મીમાંસકો એમ કહે છે કે આ સંસાર હેતુ અને ફળનો બનેલો છે અને અનાદિ છે. તો કે હેતુ ફળનો બન્યો તો અનાદિ ન હોય, કારણ કે હેતુ પણ આદિમાન છે, ફળ પણ આદિમાન છે. અંધેથી તમે હું ના કહી શકો. તો એ લોકો દલીલ કરે છે, હેતુ ફલયો આત્મ પરિણામત્વાત આદિમત્વમ ઉપાદાન રૂપેણ છે અનાદિમત્વમ એથી આશંક્ય. લોકો બહુ બધા કુશળ હોય છે દલીલ કરવામાં. એટલે શું કહે છે? કે હેતુ અને ફળ બંને ખરેખર આત્મામાંથી ઉપજેલા છે. આત્મા આત્મામાંથી હેતુનું ફળ ઉપજેલા. એ લોકો પાછા આત્માને એવો માનતા હોય છે, આત્મા જ કરતા ભોગતા વગેરે માનતા હોય. એટલે આ હેતુનું ફળ બંને આત્મામાંથી જન્મેલા છે. અને તેથી આત્માની દ્રષ્ટિએ અનાદિ અને હેતુ ફળની દ્રષ્ટિએ આદિમાન એવું છે આ સંસાર. હેતુનું ફળ બંને આત્મા આત્મ પરિણામત્વાત
उपादान रूपेण एटले के आत्म रूपेण आदि अनादिमत्वम हाँ हेतु फल परिणामत्वात् आदिमत्वम उपादान रूपेण से अनादिमत्वम हेतु फल भले आदिमत हो पण आत्मामांथी जन्म लेवाने कारणे आत्मा जे उपादान कारण छे ए दृष्टि अनादि छे अंतेथी शा माटे हेतु फल संसार अनादि ना होय हेतु फल पोते बन्ने आदिमान छे पण बन्ने आत्मामांथी उत्पन्न थया छे आत्मा पोते केवो छे अनादि छे अंतेथी ए जे उत्पन्न थाय छे दृष्टिए अनादि छे अने पोतानी दृष्टि आदिमान छे એટલે ભલે હેતુ અને ફળ બંને આદિમાન હોય પણ એમાંથી બનો સંસાર અનાદિ છે ઇતિ આશંક્ય આત્મનઃ નિરંશસ્ય કૂટસ્થસ્ય નિત્યસ્ય પરિણામ અનુપત્તેહ માયવમ પણ આત્મા કેવો છે નિરવયવ કેવો છે કૂટસ્થ અને વળી કેવો છે નિત્ય અંતેથી એમાંથી કશું ઉત્પન્ન થઈ જ ના શકે આત્મામાંથી હેતુનો ફળ ઉત્પન્ન થાય એ વસ્તુ જ વિચિત્ર છે એવું ના હોય અંતેથી હેતુ ફળ સ્વતંત્ર છે આત્મા કરતા અંતે બંને સાદી છે અથવા આદિમત છે એને કહે છે નહીં નહીં નિત્યસ્ય કૂટસ્થસ્ય આત્મનઃ હેતુ ફલાત્મતા સંભવતે એવું તો મને જ કહો કે ભાઈ આત્મા તો આ હેતુનું ફળ આત્મા જ ઉત્પન્ન થયું કહી ના શકે આત્મા જ કશું ઉત્પન્ન થઈ જ ના શકે અને માટે તમે કહો છો કે હેતુ અને ફળ નો સંસાર અનાદિ છે એ તમારું અસંગત વાક્ય છે કારણ કે હેતુ ફળ બંને આદિમાન છે મારે એમ જ ઉત્પન્ન થયેલો સંસાર પણ આદિમાન જ હોય અને આદિ ના હોઈ શકે તો અસંગત કહી રહ્યા છો આગળ કહે છે હેતુ ફલયો અન્યોન્યમ આદિમત્વમ બ્રુવતા તદાત્મકસ્ય સંસારસ્ય અનાદિત્વમ વિપ્રતિષિદ્ધમ ઇતિ ઉપપાદિતમ આગળ કહેવામાં આવ્યું કે સંસાર જે હેતુને ફળનો બનેલો છે એ હેતુ અને ફળ બંને આદિમાન હોવાને કારણે એમાંથી બનેલો સંસાર અનાદિ ન હોય એ પણ આદિમાન છે મારે એવા સંસારને અનાદિ કહેવો એ અસંગત છે એવું આગળ યુક્તિથી સમજાવવામાં આવ્યું સંપ્રતિ કાર્યકારણ ભાવો બી તયો ન સંભવી ઇતિ હવે કે છે કે હેતુનો ફળ હેતુ એટલે કે આ ધર્મ અધર્મથી કારણ છે અને દેહ કાર્ય છે અને પાછો દેહ કારણ છે અને પાછો ધર્મ અધર્મથી કાર્ય છે ઓ બે વચ્ચેનો કાર્ય કારણ ભાવ પણ તમે સિદ્ધ ના કરી શકો એકની એક વસ્તુ કાર્ય પણ અને કારણ હોય એ ગૂંચવાળા ભરેલી વસ્તુ છે દેહ ધર્મ અધર્મથી કાર્ય પણ છે અને કારણ છે દેહ કાર્ય પણ છે અને કારણ છે આ અન્યોન્ય કાર્ય કારણ ભાવ જે છે હેતુ દેહનું કારણ અને દેહ હેતુનું કારણ એટલે દેહ ધર્મનું કારણ અને ધર્મ દેહનું કારણ દરેક જણેક બેનું કારણ હોય અને દરેક બેનું કાર્ય હોય આ વસ્તુ પણ સંભવી ના શકે એટલે તમે ચોપડીમાં લખવું ઇક્વેશન લખવું જુદી વાત છે પણ તમે મનમાં જયારે કલ્પના કરો કે બે વચ્ચેનો કાર્ય કારણ ભાવ પણ સંભવી ના શકે એ બતાવે છે હવે 15મા શ્લોકમાં हेतुरादि फलं येषां आदिर्हेतुः फलस्य च तथा जन्म भवेत् तेषां पुत्रा जन्म पितुर्यथा तमे तो कहो छो के आ हेतु जे छे એમાંથી ફળ જન્મ્યું અને ફળમાંથી હેતુ જન્મ્યું એટલે શું થઈ ગયું દરેક વસ્તુ કાર્ય પણ થઈ અને દરેક કારણ પણ થયું ફળમાં હેતુમાંથી ફળ જન્મ્યું અને ફળમાંથી હેતુ જન્મ્યું એટલે કેવું થયું પુત્રા જન્મ પિતુ લીધા પુત્રમાંથી પિતા પિતામાંથી પુત્ર જન્મ્યો એમાંથી પિતા જન્મ એવું થઈ ગયું વિચાર કરો કારણ એટલે પિતા અને કાર્ય એટલે પુત્ર આ સરળ ભાષા પિતા કારણ છે અને પુત્ર કાર્ય છે તો એ તો સમજી શકાય કે પુત્ર પિતામાંથી જન્મે અને ધર્માધર્માદી કારણ હોય અને આ દેહ કાર્ય હોય એ સમજી શકાય પાછા તમે કહો છો કે દેહ કારણ છે અને ધર્માધર્માદી કાર્ય છે એવું તમે જયારે કહો છો એનો અર્થ એવો તો કે પિતામાંથી પુત્ર જન્મ્યો પછી મારે પુત્રમાંથી પિતા જન્મ્યો કારણ કે જે પહેલા કારણ છે એ કાર્ય છે એ વળી પાછું પહેલાનું કાર્ય છે પુત્રા જન્મ પિતુર યથા હવે આ તો બ્લેકબોર્ડ પર દોરીએ તો ખબર પડે કે આ કેવું થઈ રહ્યું છે પણ
હેતુ અને ફળ. હેતુમાંથી શું જન્મ્યું? ફળ. ફળમાંથી શું જન્મ્યું? હેતુ. એમાંથી જન્મ્યું? ફળ. એમાં જન્મ્યું? હેતુ. હેતુમાંથી ફળ જન્મ્યું એટલે ફળ કારણ બન્યું, કાર્ય બન્યું. ફળમાંથી હેતુ જન્મ્યું એટલે પાછું કારણ બન્યું. ટૂંકમાં પહેલા હેતુ એટલે પિતા, એમાંથી જન્મ્યો પુત્ર એટલે કે ફળ. પછી ફળમાંથી હેતુ જન્મ્યો એટલે ફળ પાછું પિતા બન્યું અને હેતુ પુત્ર બન્યો. પછી હેતુ પિતા બન્યો, ફળ પુત્ર બન્યો. એટલે શું થયું? પિતામાંથી પુત્ર જન્મ્યો અને પછી પુત્રમાંથી પિતા જન્મ્યો. તમે જે કહો છો એનો આવો થાય. હેતુ ફલાત્મક સંસાર હે તથા જન્મ હોય તેષા પુત્રા જન્મ પિતુર્યથા. એ જ ભાષ્યમાં સમજાવે છે. કથમ તૈહિ વિરુદ્ધમ અભ્યુપગમ્યતે ઇતિ ઉચ્યતે. ટૂંકમાં એ લોકોએ કહ્યું કે સંસાર અનાદિ છે, અસંગત છે, એવું આપ કહો છો એ કઈ રીતે? તો એનો ઉત્તર 15મા શ્લોકથી આપવામાં આવ્યો. ભાષ્યમાં કહે છે, હેતુજન્ય દેવ ફલાત હેતુ હો જન્મ અભ્યુપગચ્છતાં તેષાં ઈદૃશો વિરોધ ઉક્તો ભવતિ યથા પુત્રા જન્મ પિતુઃ. હેતુજન્યાદેવ ફલાત, હેતુમાંથી જન્મ છે એવું ફળ. હેતુ હો જન્મ એ જ ફળમાંથી વળી પાછું હેતુ જન્મે. જે ફળ જે હેતુમાંથી જન્મ્યું છે એ જ પાછું હેતુનું કારણ બને. તો એવું જે તમે કહી રહ્યા છો એને એનો અર્થ એવો જ થયો કે પુત્ર જે પિતામાંથી જન્મ છે એ જ વળી પાછો પિતાને જન્મ આપે છે. એવી પ્રકારનું અસંગત વાત થઈ ગયા. હેતુ ફલાત્મક સંસાર, જે હેતુ છે ફળ પણ છે અને ફળ છે હેતુ પણ છે એમ જયારે તમે કહો છો ત્યારે પિતા છે પુત્ર પણ છે અને પુત્ર છે પિતા છે એવું તમે કહી રહ્યા છો. અંતેથી પિતામાંથી પુત્ર જન્મે તો સમજ્યા, પણ પુત્રમાંથી પાછો પિતા જન્મે એવું તમે કહી રહ્યા છો એને જો અસંગત છે. એટલે એ થોડા ગૂંચવાઈ ગયા પછી તમે પાછા આવે. એટલે એક વાર દલીલ કરીએ એટલે ગૂંચવાઈ જાય, વળી પાછો કંઈક પાછો આવે, પછી દલીલ કરીએ એટલે ગૂંચવાઈ જાય, વળી પાછો આવે. એમ કરીને આવું કહ્યું એટલે પેલું ગૂંચવાઈ હતું. પહેલાં તો કહે છે એમ, પહેલાં એને બધું નક્કી હતું કે હેતુ ફલાત્મક સંસાર અનાદિ એવું નક્કી કર્યું. પછી પણ હેતુ સાદિ છે, આદિમાન છે, ફળ પણ આદિમાન છે, એમાં તમે સંસાર અનાદિમાન કેવું થાય? તો બરાબર ખણે ખંજવાળે. પછી કહે કે સારું, પાછી તમે કહો છો કે હેતુ ફળનું કારણ છે અને ફળ હેતુનું કારણ છે એવું પણ કેમ હોય? તો કેમ ના હોય? તો કે હેતુ ફળનું કારણ હોય તો પિતા પુત્રનું કારણ, ફળ હેતુનું કારણ એટલે પુત્ર પિતાનું કારણ થયું. પાછું દરેક જણ એકબીજાનું કારણ પણ હોય, દરેકમાંથી એકબીજાનું કાર્ય જન્મ એક કાર્ય જન્મ્યું હોય તો પુત્રનો પિતામાંથી પુત્ર જન્મ્યો, પુત્રમાંથી પાછો પિતા જન્મ્યો એના જેવા તો થયું. ભાઈ વિચાર કરતો થયું કે આ વાત એટલે અમે બોલીએ છીએ એનો અર્થ આવો થાય, અત્યારે એને ખબર નથી. અમે જે કહીએ છીએ એનો અર્થ આવો થાય અમે જ્યારે લાગ્યું. તમે લોકો આવું કહો છો બરોબર છે, પણ અનુભવ છે કે ખોટો છે? પ્રતીતિત હેતુ ફલયો ઉત્પાદ, અનુભવ તો છે ને કે પૂર્વના ધર્માધર્મથી આ દેહ જન્મ્યો અને આ દેહમાંથી નવા ધર્માધર્મ જન્મ્યા એમાંથી દેહ જન્મે, આ તો અનુભવનો વિષય છે. તમે એને તમે દલીલથી ખોટો કેવી રીતે ઠરાવી શકો? એ પણ એક નિયમ છે. મહી દૃષ્ટે અનુપપન્નમ નામમ, જે વસ્તુઓ આપણા અનુભવનો વિષય હોય એને ખોટી ના ઠરાવી શકાય દલીલ કરીને. આ તો આપણે કથા કહેલી છે કે જેવી રીતે એક જણને કોઈ ચોરો ઉપાડી ગયા, એક બાળકને, એક માણસ ઉપાડી ગયા. એ માણસ કેવો બીજો, એ બિચારો ચાલી શકે એવો હતો નહીં, લંગડો હતો, ચાલી શકે એવો નહોતો. એને કંઈ ઉઠાવીને ક્યાંય જંગલમાં મૂકી દીધો. એટલે બીજે દિવસ સવારે પાછો એ માણસ ઘરમાં હતો. એટલે પેલો કે આ ના હોઈ શકે, આ હોઈ જ કેમ શકે? એને તો જંગલમાં મૂક્યો, અહીંયા હોઈ જ ના શકે. પણ દેખાય છે તો કે હોઈ જ ના શકે, કારણ કે એ લંગડો માણસ છે, ચાલી શકતો નથી. માટે આ જંગલ જે અનેક માઇલ દૂર છે તે આવવાની સંભાવના જ નથી. માટે એ હોય કે ના શકે? પણ છે એનું શું? તો કે નથી, કારણ કે એ હોઈ ના શકે. તો કે આવું ના ચાલે.
નહીં દુષ્ટે અનુપન્નમ નામ આ છે અને છતાંય નથી એવું તમે સાબિત કરી જ ના શકો. કદાચ તમે દલીલો કરીને તો પણ આ છે નથી સાબિત ના કરી શકાય. એટલે તમારે અનુકૂળ દલીલ કરવી જોઈએ. કંઈક થયું હશે, કદાચ કોઈ મોટરવાળો મરી ગયો હોય એવું કેમ ના બને. એટલે ટૂંકમાં કદાચ કોઈ મોટરવાળો મરી ગયો હોય અને લઈ આવે એવું બને. અને તે કારણ શોધવાનો એવો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ જે વસ્તુ છે એને દલીલ નથી એવી સિદ્ધ ના કરી શકો. અત્યારે દિવસ નથી પણ દેખાય છે ને તો કે નથી. કેમ નથી? કે સ્વામી તમે તો એનાથી જ બેઠા છો ગઈકાલે, આ દિવસ નથી તો રાત જ પડી છે. કંઈક ધારો કે દલીલ કરવામાં આવે તો એ ના ચાલે. નહીં દ્રષ્ટે અનુપન્નમ નામ આવે. જે વસ્તુ આપણા જ્ઞાનનો પ્રત્યક્ષ વિષય છે એને તમે ખોટું ના ઠરાવી શકો. એમ પેલા કહે છે પ્રતિ હેતુ ફળ એવો ઉત્પત્તિ અવગંતવ્યત્વાદ. પ્રત્યક્ષ આ દેખાવ જોઈએ છે ને કે આ દેહ ધર્મ ને ધર્મ ઉત્પન્ન થયેલો છે અને આ દેહ વડે ધર્માધર્મ થાય છે, એમાંથી દેહ ઉત્પન્ન થાય છે એ જાણીતું છે. પછી તમે એને તમે દલીલથી નક્કી કેવી રીતે એને નકારી શકો? હેતુ ફળ ઉત્પત્તિ ઉપગંતવ્યત્વાદ ન યુક્તમ તન નિરાકરણમ. અંતેથી તમે એને દલીલથી એનું નિરાકરણ કરો કે એને ખોટું ઠરાવો કે અસંગત ઠરાવો એ યોગ્ય નથી. એ કહે છે એ આશંક્યા સંભવાય તે સારું. ટૂંકમાં આપણે તો કહ્યું કે હેતુ અને ફળનો કાર્યકારણ ભાવ ન સંભવી શકે. કારણ કે હેતુમાંથી ફળ ઉત્પન્ન થયું, ફળમાંથી હેતુ ઉત્પન્ન, એટલે પિતામાંથી પુત્ર, પુત્રમાંથી પિતા, વિચિત્ર થાય છે. એ એનો કાર્યકારણ ભાવ ન તો કે ભાઈ હોય કે ના પણ દેખાય છે, મારે સ્વીકારવો પડશે. ભલે તમારી દલીલ પ્રમાણે આ વસ્તુ અસંગત છે પણ અનુભવ તો છે જ કે ધર્માધર્મ દેહ થયો, દેહમાંથી ધર્માધર્મ થયા, મારે એનો કાર્યકારણ ભાવ સ્વીકારવો તમારે પડશે. ચાલો કે સ્વીકાર લઈએ, ધારો કે હેતુ ફળનો કાર્યકારણ ભાવ સ્વીકાર લઈએ. ચાલો એ જ કહે છે સોળમા શ્લોક ની અંદર સંભવે હેતુ ફલયો એષિતવ્યઃ ક્રમસ્ત્વયઃ યુગવત સંભવે યસ્માત અસંબંધો વિષાણવત. સંભવે હેતુ ફલયો. ચાલો તમે કહેતા છો તયો ઉદય, તમે એમ કહેતા હો કે નહીં નહીં હેતુ ફળાત્મક સંસાર છે, આપણા અનુભવનો વિષય છે. અંતેથી એ બે વચ્ચે કાર્યકારણ ભાવ છે. ટૂંકમાં હેતુ ફળને ઉત્પન્ન કરે, ફળ હેતુને ઉત્પન્ન કરે એ અનુભવનો વિષય છે. ધર્માધર્માદિ હેતુ છે દેહને ઉત્પન્ન કરે, અને દેહ ધર્માધર્માદિ ઉત્પન્ન કરે છે એ અનુભવનો વિષય છે. મારે બે વચ્ચેનો કાર્યકારણ ભાવ તમારે સ્વીકારવો જ પડશે. ભલે તમે કહો છો એ પ્રમાણે પિતામાંથી પુત્ર, પુત્રમાંથી પિતા, પણ છતાંય જે અનુભવ છે સ્વીકારવો પડે. ચાલો સ્વીકારી લીધો કે તમારું કયું સ્વીકારી લીધું કે હેતુ અને ફળ વચ્ચે કાર્યકારણ ભાવ છે. ભલે સંભવે હેતુ ફળયો હો, આમ હેતુ અને ફળ વચ્ચેનો કાર્યકારણ ભાવ સ્વીકાર્યા પછી પણ એ શિતવ્ય ક્રમસ્થવાયા, તો ભાઈ તમારે એવું કહેવું જોઈએ કે એનો એનો ક્રમ કેવો જોઈએ. ક્રમ એટલે શું? કારણ પહેલું હોય અને કાર્ય પછી હોય, એવું એક સામાન્ય નિયમ છે. કારણ પહેલું હોય એટલે પિતા પહેલો હોય અને પછી પુત્ર હોય, કારણ પહેલું હોય પછી કાર્ય હોય. અને તો જે હેતુ ફળ વચ્ચેનો કાર્યકારણ ભાવ સ્વીકારવો જ હોય તો તમે એમને કહો કે પહેલા કયું અને પછી કયું, કયું કાર્ય અને કયું કારણ, બંને વચ્ચે કાર્યકારણ સંબંધ હોય તો કારણ કયું અને કાર્ય કયું, એવું ક્રમ તો તમારે કહેવો પડે ને. પહેલા કયું ને પછી કયું ક્રમ તો કહેવો પડે. અમે તો ના કહીએ તો કે જો ક્રમ ના હોય, યુગપત સંભવે, બંને એક સાથે જ જન્મતા હોય એમ કહો તો બંને એક સાથે જ જન્મનારા વચ્ચે કાર્યકારણ સંબંધ ના હોય. હંમેશા નિયમ જ છે કે નિયત પૂર્વભાવી કારણમ, કારણ હંમેશા કાર્યને પહેલા હોવું જ જોઈએ. કારણ હંમેશા કાર્યને પહેલા હોવું એવો નિયમ છે. બે સાથે તો ના હોય, બે સાથે ઉત્પન્ન થયેલી વસ્તુઓ કાર્યકારણ સંબંધ ના ધરાવે. એક છોડ અહીંયા જન્મતો હોય ને બીજો અહીંયા જન્મતો હોય, બે વચ્ચે કાર્યકારણ સંબંધ ના હોય, બંને સ્વતંત્ર ઉત્પન્ન થાય છે. વિષાણવત, જે તો ગાયના બે શિંગડા હોય એ સાથે સાથે ઉત્પન્ન થતા હોય છે. અંદરથી એક શિંગડું બીજાનું કારણ છે ના જ કહેવાય ને, સાથે ઉત્પન્ન થતા હોય છે. સાથે ઉત્પન્ન થનારી વસ્તુઓ કાર્યકારણ સંબંધ ન ધરાવી શકે. કારણ હંમેશા પહેલું હોય અને કાર્ય પછી હોય, આવો નિયમ છે. અને માટે હેતુ અને ફળ વચ્ચે કાર્યકારણ ભાવ તમે માનતા હો તો તમે એમને કહો કે એમનો કયો ક્રમ છે, કયું પહેલું છે અને કયું પછી છે. બસ આ શ્લોકનો તાત્પર્ય છે. એટલે શંકરાચાર્ય કહે છે યથોક્તો વિરોધ
नयुक्त अभ्युपगन्तुम् इति चेन् मन्यसे संभवे हेतुफलयोः उत्पत्तौ क्रमः ईशितव्यः त्वया अन्वेष्टव्यः हेतुः पूर्वं पश्चात् फलं चेति यथोक्तो विरोधः न युक्तः अभ्युपगन्तुम् इति चेन् मन्यसे हमें आगे जे कहो विरोध के तुम्हारा क्या हो आप असंगत छे के आ तो तुम्हें कौन सो एमा तो पुत्र मदी पिता उत्पन्न था यो एक विचित्र स्थिति आवे जे अन तेजी ता हेतु फल वच्चे कार्य कारण संबंध न संभव विषय के ये तुमने मान्य न होय अन तुम्हें आग्रह रखवाई मांगता हो के हेतु फल वच्चे कार्य कारण संबंध छे जे चलो स्वीकार ले मन्य से छे तो ये प्रकार से तुम्हें ये भी जतो आग्रह रखता जो आग्रह ना रहा तमने आखी पेली सिद्धांत जो है ने जेना पर सिद्धांत रचाया हो एनो तो आग्रह राखव पड़े ये आग्रह ना रखे तो सिद्धांत ना रहे अंदर थी तुम्हारा सिद्धांत ने जाड़ावा माटे तमे वो आग्रह राखवा मांगता तो भले संभवे हेतु फलयो हो अंदर थी आ हेतु ना फल वच्चे कार्य कारण संबंध तुम्हारे साथ स्वीकारो जो तो हेतु फलयो हो उत्पत्तो क्रम ईशितव्य है तुम्हें तुम्हारे नक्की करने कहो जो एमने क्या बे वच्चे क्रम कयो छे हेतु पूर्वम पश्चात फलम चाहिए हेतु ने कारण हमेशा पहला होय अने फल ने कार्य पछी होय अंदर बेहो दे कयो पहला छे अने कयो पछी छे ए नक्की करन तमारे हमने कहो जोइए प्रतीत्या क्रम स्वीकारवत उपपत्ते हे उपपत्तेश्च इत्याह कारण के जो एक एक शू करो क्रम क्रम नहीं शू जरूर है धारो के अब प्रतीत्या क्रम प्रतीति आप अनुभव शू है कि कारण पहलू हो कार्य पशी हो तो क्या ना एवं आग्रह रखा शू जरूर है कारण पहलू जो है कार्य पशी जो है वो क्रम हो जो एवं आग्रह रखा शू जरूर एम धारो के तो कहो एवं आग्रह नहीं रखो तो आ प्रमाण थे ये कह आग्रह इतश्च युगपत संभवे यस्मात् हेतुफलयोः कार्यकारणत्वेन असंबंधः यथा युगपत् संभवतोः सव्येतर गोविषाणयोः इतश्च अभी जो एक कारण है युगपत् संभवे एनो क्रम होवो जोइए जो बंदे तब कहता हो कि बंदे साथे उत्पन्न थाय छे एवं तब कहता हो तो यस्मात् हेतु फलयो हो कार्य कारणत्व असंबंध जो बंदे साथे उत्पन्न थता हो तो बंदे कार्य कारण संबंध न धारे सके हमने दृष्टांत आप यथा युगपत् संभवतो हो सव्य इतर गो विषाणयो हो डाबू और जमणो सव्य इतर इतर बीजू डाबू और जमणो तो जम डाबू और जमणो गाय डाबा जमणा पे शिंगड़ा एक साथ उत्पन्न थता होने कारण कार्य कारण संबंध धरावता नहीं ते रीते तमारा कहवा प्रमाण हेतु नु फल जो साथे उत्पन्न थता हो तो कार्य कारण संबंध धरावी न सके अने माटे ए कार्य कारण संबंध धरावे छे एवं सिद्ध करवा माटे ए बे वचनो क्रम तमारे कहेवो जोईए कयुं पहेलुं अने कयुं पछी ए कहेवो जोईए आ सरल क्वेश्चन आमां अघरू शुं छे सरल क्वेश्चन छे कार्य पहेला कारण पहेला होवुं जोईए कार्य पछी होवुं जोईए बे साथे तो ना जोईए उक्त व्याप्ते है अनुग्राहकम तर्कम उपन्यस्यति ययोः क्रम अभाव तयोः कार्य कारण अभाव इति व्यतिरेक व्याप्ते है अर्थात टूंकमा जे आ प्रकारे पहला ने पछी वो क्रम न हो वे साथे हो ए कार्य कारण भाव न संभवी सके इने माटे वही पाछू इने माटे दलील करे छे तो इने माटे दलील समझावे छे के एवुं केम छे इले शंकराचार्य कहे छे कथम असंबंधः इत्याह सामाटे धारो के इनो क्रम होवो ज जोईए बे साथे जन्मता होय तो कार्य कारण संबंध ना होय एवुं शा माटे बे वस्तु साथे जन्मती होय तो केम कार्य कारण संबंध ना होय के बेना क्रम नी शुं आवश्यकता छे तो ए आ सप्तमा श्लोक थी बतावे छे फलादुत्पद्यमानः सन् नते हेतुः प्रसिद्ध्यते
अप्रसिद्धः कथं हेतुः फलमुत्पादयिष्यते। બહુ પદ્ધતિસર અને સરળ રીતે આ દલીલો છે બધી। કે તમે જ્યારે કાર્ય કારણ સંબંધ કહેતા હો ત્યારે એક વસ્તુ છે કે જે કાર્ય કારણ પહેલા હોવું જોઈએ અને કાર્ય પછી હોવું જોઈએ। એવું શા માટે હોવું એમ પૂછે છે। એવું કેમ તમે આગ્રહ રાખો છો કે કારણ પહેલા હોવું જોઈએ અને પછી કાર્ય હોવું જોઈએ, એવું પૂછે છે પેલા। ફલાદ ઉત્પદ્યમાન સન ન તે હેતુ પ્રસિદ્ધિ। ધારો કારણ હોય જ નહીં, હજી કારણ છે જ નહીં તો કાર્ય કેવી રીતે હોઈ શકે? ફલાદ ઉત્પદ્યમાન સન ન તે હેતુ પ્રસિદ્ધિ। તમે એમ કહેતા હો કે આ ધર્મ ધર્માદિ છે આ દેહમાં જ જન્મે છે, પણ જો દેહ હોય જ નહીં તો ધર્મ ધર્માથી જન્મી કેવી શકે? તમે કહેતા હો કે આ ઘડો માટીમાંથી જન્મે છે, પણ માટી હોય જ નહીં તો ઘડો કેવી જન્મી શકે? ટૂંકમાં કારણ ના હોય તો કાર્ય જન્મી કેવી શકે? માતા પિતા હોય તો બાળક જન્મી શકે, એ હોય તો બાળક કેવું જન્મી શકે? એટલે કારણ તો હોવું જોઈએ તો જ કાર્ય સંભવી શકે, અને તેથી જે કારણ છે જ નહીં એ કાર્યને ઉત્પન્ન કેવી રીતે કરી શકે? માટે કાર્યને ઉત્પન્ન કરવાનું કારણ હોવું જ જોઈએ, અને તેથી કારણ પહેલા હોવું જોઈએ અને કાર્ય પછી હોવું જોઈએ, સામાન્ય વસ્તુ છે। એ જ કહ્યું છે, આટલું જ કહ્યું છે એની ભાષા આવી, પણ ફલાદ ઉત્પદ્યમાન સન ન તે હેતુ પ્રસિદ્ધિ। તમે જેમ કહેતા હો કે હેતુ ફળમાં જ ઉત્પન્ન થયો હોય તો ફળ તો હજી ઉત્પન્ન થયું નથી। ફળ શું કહેવાય? ક્યારે કારણ નથી, કારણ ના હોય તો ફળ ઉત્પન્ન થયું નથી, અને ફળ ઉત્પન્ન ના થાય તો હેતુ પણ ઉત્પન્ન ના થાય। હેતુમાંથી ફળ અને ફળમાંથી હેતુ, પણ ફળ ઉત્પન્ન થયું ના હોય તો હેતુ ઉત્પન્ન ના થઈ શકે। આ પ્રસિદ્ધ હેતુ કથમ, અને જે હેતુ ઉત્પન્ન થયો નથી એ કથમ ફળમ ઉત્પાદિષ્યતિ, એ કેવી ફળને ઉત્પન્ન કરી શકે? ટૂંકમાં બીજમાંથી અંકુર, અંકુરમાંથી બીજ। તમે કહો છો કે બીજમાંથી અંકુર, એ તો પછી પાછળ આવે, પાછું દ્રષ્ટાંત આવે છે। ચાલો પિતામાંથી પુત્ર અને પુત્રમાંથી પિતા, એવી જાતનો આપણે ક્રમ સ્વીકારતા હોઈએ। તમે કહો છો કે પિતામાંથી પુત્ર, પુત્રમાંથી પિતા, પિતામાંથી પુત્ર, પુત્રમાંથી પિતા, આ પ્રકારનો ભાવ છે, ચાલો સ્વીકારી લેવા। પિતામાંથી પુત્ર ઉત્પન્ન થયો, પુત્રમાંથી પિતા ઉત્પન્ન થયો, ચાલો સ્વીકારી લઈએ। પણ તો એનો ક્રમ શું, કોણ પહેલા, પહેલા કોણ છે? પુત્ર પહેલા છે કે પિતા છે? તમે કહો છો પુત્રમાંથી પિતા ઉત્પન્ન થયો, પણ પિતા પુત્ર જી પિતા વગર ઉત્પન્ન ના થયો, જે ઉત્પન્ન થયો નથી એ પુત્ર પિતાને કેમ ઉત્પન્ન કરી શકે, અને જે પિતા ઉત્પન્ન થયો નથી એ પુત્રને કેમ ઉત્પન્ન કરી શકે? અને માટે બે સાથે જ ઉત્પન્ન થઈ ના શકે, અને માટે પહેલું કશું થવું જોઈએ, એ પહેલું ન થાય તો બીજું થઈ ના શકે, અને માટે ક્રમની આવશ્યકતા છે। કારણ વાત એ છે કે તમારે ક્રમ નક્કી કરવો જોઈએ। ફલાદ ઉત્પદ્યમાન સન, ફળમાં ઉત્પન્ન થવાનો જે હેતુ છે એ હેતુ હજી સિદ્ધ ના થાય, કારણ કે ફળ ફળમાં ફળ જ છે ને, અપ્રસિદ્ધ કથમ હેતુ, અને હેતુ જે ઉત્પન્ન થયો નથી એ ફળને કેમ ઉત્પન્ન કરી શકે? ટૂંકમાં પહેલા તમે ધર્મ ધર્માદિ છે પહેલા કે દેહ પહેલા છે એ નક્કી કરો। તમે કહો છો કે ધર્મ ધર્માથી દેહ ઉત્પન્ન થયો, દેહમાંથી ધર્મ ઉત્પન્ન થયો, એમાંથી દેહ ઉત્પન્ન થયો, પરંતુ જો દેહમાંથી ધર્મ ઉત્પન્ન થતો હોત પણ દેહ હજી છે જ નહીં ત્યાં સુધી ધર્મ ધર્માદિ ઉત્પન્ન ના થાય, અને ધર્મ ધર્માદિ ઉત્પન્ન ના થાય ત્યાં સુધી દેહ ઉત્પન્ન ના થાય, અને તેથી જો ક્રમ નક્કી ના કરો તો કાર્ય કારણ ભાવ સિદ્ધ ના થઈ શકે। માટે કાર્ય કારણ ભાવ સિદ્ધ કરવા માટે ક્રમ નક્કી કરવાની આવશ્યકતા, એટલું જ અમે તો કહીએ છીએ। ક્રમ તમે એમ કહો કે ના દેહ ને ધર્મ ધર્મ સાથે ઉત્પન્ન થાય, એનો અર્થ થતો કે બેને એકની જરૂર નથી। જો બંને સાથે ઉત્પન્ન થતા હોત તો દેહ ને ઉત્પન્ન થવા માટે ધર્મ ધર્માની જરૂર નથી, અને ધર્મ ધર્મને માટે દેહની જરૂર નથી, તો બે વચ્ચે કાર્ય કારણ ભાવ નથી, બંને સ્વતંત્ર છે, તો સ્વતંત્ર ના હોઈ શકે। કાર્ય કારણ ભાવ ધરાવવાની વસ્તુ સ્વતંત્ર ના હોઈ શકે, એટલે આટલું સરળ છે। આ બધા પેલા શબ્દોને કારણે આપણે બહુ અઘરું છે, એકદમ સરળ વસ્તુ છે। ભાષ્યમાં સમજાવે છે, જન્યાત સ્વતઃ અલબ્ધાત્મકા અલબ્ધાત્મકાત ફલાત ઉત્પદ્યમાન સન શશ વિષાણાદેહ ઇવ અસતઃ ન હેતુ પ્રસિદ્ધ્યતે જન્મ ન લભતે અલબ્ધાત્મકઃ અસિદ્ધઃ સન શશ વિષાણાદિકલ્પઃ તવ કથં ફલમુત્પાદયિષ્યતે નહિ ઇતરેતર
अपेक्षसिद्ध्योः शशविषाणकल्पयोः कार्यकारणभावेन सम्बन्धः क्वचिद्दृष्टः अन्यथा वा इत्यभिप्रायः। फल जैसे जन्म्यू नहीं, जन्यात स्वतः अलब्धात्मकात् फलात् फल जैसे जन्म्यू नहीं, उत्पद्यमान सन शश विषाणादेह असतः हेतु न प्रसिद्ध दे। फल जो उत्पन्न थयुं नहीं ए हेतु ने उत्पन्न न कर सके, जो वस्तु छे ज नहीं ए कशाने केम उत्पन्न करे। एवं तो मानो तो पछी शश विषाणु में जन्म एवं थी गय, जो वस्तु नु अस्तित्व नहीं एमां जाओ कि हेतु जन्म तो हो तो एम थे कि शश विषाण એટલે કે સસલાનું શીંગડું જે છે જ નહીં એમાં જ ઉત્પત્તિ માનવી પડે એવું એ લોકો નહીં જ માનતા, અને માટે હેતુને ઉત્પન્ન થવા માટે હજી ફળ જન્મ્યું નથી તો હેતુ કેવો જન્મે। અલબ્ધાત્મક અસિદ્ધ સન શશ વિષાણાદિ કલ્પ તવ કથમ ફળ ઉત્પાદિષ્યતિ, અને હેતુ જે જન્મ્યો નથી એ પણ શશ વિષાણ સમાન છે તો એ કેમ ફળનું ઉત્પન્ન કરી શકે। ટૂંકમાં જે વસ્તુ નથી એ બીજાને કેમ ઉત્પન્ન કરી શકે એમ, અને તેથી હેતુમાંથી ફળ, ફળમાંથી હેતુ, પછી ફળ જ જન્મ્યું નથી પણ હેતુ જન્મી ના શકે, હેતુ જન્મ્યું નથી પણ ફળ જન્મી ના શકે, ફળ નહીં જન્મ્યું એટલે હેતુ કશું જન્મી જ ના શકે। એને બધે જન્મ દેખાય છે જ્યારે આપણે કશું જન્મ જન્મી જ ના શકે એવું થયું, કારણ હેતુમાંથી ફળ, ફળમાંથી હેતુ, એમાંથી ફળ, ફળ ના જન્મ્યો તો હેતુ ના જન્મે, હેતુ ના જન્મ્યો તો ફળ ના જન્મે, એટલે કયું પહેલા જન્મીએ નક્કી કરવાનું। પહેલા તો એને માનીએ કે અનાદિ હોવાના કારણે પહેલા નામનું કશું વસ્તુ જ નથી, એટલે અમે અનાદિ એ લોકો શું કરે છે અનાજ કહીને જવાબ ટાળતા હોય છે, ટૂંકમાં જવાબ ટાળતા એટલે જવાબ નથી। આપણને પણ પ્રશ્ન પૂછે કે ભાઈ સ્વામીજી પણ ભગવાને જગત બનાવ્યું શું કરવા, તો એનો કોઈ જવાબ નથી, શા માટે બનાવ્યો એનો કોઈ જવાબ નથી, એમ કહીને તમે ટાળો છો ને। પણ પહેલી વાર તમે એમ કહો છો કર્મ હતું, પણ પહેલી વાર જયારે થયું ત્યારે શું કર્મ હતું, મેં ભૂતકાળને કર્મ હતા દેહ પ્રાપ્ત થયો બરોબર છે, પણ એની ભૂતકાળ કેમ હતો તો કે આગળનો દેહ હતો, એ કેમ હતો એની આગળ, પણ પહેલી વાર જે થયું ત્યારે બધું કઈ કર્મ હતું ને ત્યારે કેવી દેહ જન્મ્યો, એટલે બધું વસ્તુ ગૂંચવે છે લોકોને। એટલે આપણે કહીએ કે પહેલી વાર નામની કોઈ વસ્તુ જ નથી, અનાદિ છે, એટલે પહેલું કઈ નથી, અનાદિ ચાલતું આવે છે, એની ચર્ચા થઈ રહી છે, એ વસ્તુની ચર્ચા અત્યારે થઈ રહી છે, એ આપણે જ્યાં દલીલ કરીએ છીએ એ મીમાંસકોની દલીલ કરતા હોય છે। એટલે જગતનો વ્યવહારિકત્વ સ્વીકારીને આપણે મીમાંસકોની જેમ આ પ્રકારની સમજ આપતા હોઈએ છીએ, પણ પારમાર્થિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કોઈ સમજ પૂરતી નથી, એ જ કહેવા માંગે છે, જગત માટેની કોઈ પણ સમજ પૂરતી નથી, એકે સમજ પૂરતી હોય તો જગત સત્ય હોય, કોઈ પણ જગત માટે સમજ, કોઈ પણ મોડેલ જોતા લોકો આમ સમજાવવા માંગે, જોતા મોડેલથી આમ સાંખ્યોએ મોડેલ આપ્યું, હવે મીમાંસકો આપે છે, જુદા લોકો આવશે, બધા પરીક્ષણિક વિજ્ઞાની આવશે, કોઈ પણ મોડેલ જે છે એ પર્યાપ્ત નથી, અને માટે આવો જગત સમજાવી શકાય એમ નથી, જો સમજાવી શકાય એમ નથી એટલે કેવું છે જગત નથી, એ જ કહેવામાં આવે, કહે છે કે દ્વૈતમ અનિરૂપિત રૂપમ, જેનું નિરૂપણ થઈ શકે એવું નથી આ દ્વૈત, પણ અવસ્તુભૂતમ અને માટે વાસ્તવિક રીતે છે નહીં। એટલે કયું ભાષ્યકારે, નહીં ઇતરે ઇતર અપેક્ષ સિદ્ધ્યો, પરસ્પરની અપેક્ષા રાખીને સિદ્ધ થનારા શશ વિષાણ કલ્પયો, આમ એવું છે ને કે ચલો મને થોડીક હવે આપણે હા એક માણસ ધારો કે લોન લેવા જાય, માણસે 1,00,000 રૂપિયાની લોન જોઈએ, તો કે 1,00,000 રૂપિયાની લોન આપો ખરો પણ તું હું ઘરેણા મૂકે તો પછી તમે લોન આપો તો હું ઘરેણા લઈને તમને આપું પાછા, હું લોન લેવા જાઉં તો ઘરેણા તમે મૂકો, હું ઘરેણા ક્યારે મૂકું તું લોન આપે ત્યારે, પહેલું શું થાય નક્કી આવે, ઘરેણા આવે તો લોન મળે અને લોન હતો ઘરેણા મળે, અને તેથી આવો જો તમારો સંસાર હોય તો પહેલું કઈ વસ્તુ છે, હજી જે લોન મળી નથી એમાંથી ઘરેણા મળી ના શકે, જે ઘરેણા છે ને એમાંથી લોન ના મળી શકે, એટલે કશું સિદ્ધ જ થતું નથી, ટૂંકમાં એને જ કહે છે કે હેતુ હોય તો ફળ હોય અને ફળ હોય તો હેતુ હોય, પણ જે હેતુ ફળ ઉત્પન્ન થયો નથી એ હેતુ કેમ જન્માવી શકે, અને જે હેતુ જન્મ્યો નથી એ કેમ ફળ જન્માવી શકે, અને તેથી તમે
પહેલા કઈક હોવું જોઈએ. આ લોકો એમને મફત ની લોન નથી આપતા, લોન આપવા માટે તમારે હોવું જોઈએ. આ તો એના જેવું છે કે એના કરતા પણ તમે નોકરી માટે ધારો કે અરજી કરો તો કે 5 વર્ષનો અનુભવ છે, એટલે પણ કાઢી દેજો, હમણાં પાસ થયો, 5 વર્ષનો અનુભવ જોઈએ. આપણે કહીએ નોકરી આપો તો અનુભવ મળશે, એ કઈક અનુભવ તો નોકરી આપીએ. અને આ તો ચાલુ જ ના, પ્રક્રિયા ચાલુ જ ના થાય. અનુભવ હોય તો નોકરી મળે, અને નોકરી હોય તો અનુભવ મળે. અને જેવું થયું, હેતુ હોય તો ફળ ઉત્પન્ન થાય, ફળ હોય તો હેતુ ઉત્પન્ન થાય. તમે નક્કી કરો કે ભાઈ એ ટૂંકમાં માણસ કશું કરતો જ નથી, આપણે સિદ્ધ શું કરીએ. પેલું કે હંમેશ આ ક્યારનો નોકરી કરે છે, હું કોઈ નોકરી કરતો જ નથી. કેમ ના કેમ, પેલો કે રોજ બહાર જાય છે, બહાર જાય છે, નોકરી કરે છે, કઈ નથી. કઈ નોકરી કરવા અનુભવ જોઈએ, અનુભવ માટે નોકરી જોઈએ. અને કઈ નક્કી રહી એનો ક્રમ નક્કી, એને બંને વચ્ચે કાર્ય કારણ ભાવ હોય. નોકરી હોય તો જ અનુભવ, જે હજી અનુભવ મળ્યો જ નથી એ અનુભવ નોકરી કેમ અપાવી શકે, અને જે નોકરી મળી જ નથી એ અનુભવ કેમ ઉત્પન્ન કરી શકે. અંધેથી અનુભવ નોકરી જન્માવે, અને નોકરી અનુભવ જન્માવે. નોકરી શું છે? હેતુ. અનુભવ શું છે? ફળ. પણ એ અનુભવ પાછું શું બની ગયો? હેતુ બની ગયો. નોકરી શું બની ગયું? ફળ બની ગયું. અને એટલા માટે તમે એટલે કે ઇતરે ઇતર અપેક્ષા સિદ્ધિઓ, આ અનુભવ નોકરી પર આધાર રાખે છે, અને નોકરી અનુભવ આધાર રાખે છે. બે વખત એકે અત્યારે નથી. અંધેથી શશ વિષાણ કલ્પયો હું, બધું એકે વસ્તુ જે અત્યારે છે નહીં, સસલાના શિંગડાની જેમ જે નથી તે અત્યારે અનુભવ પણ નથી, નોકરી પણ નથી. એનો કાર્ય કારણ ભાવે સંબંધ ક્વચિત દ્રષ્ટા ન દ્રષ્ટા. આવો અનુભવ નોકરી કાર્ય કારણ સંબંધ ના જન્માવી શકે. એટલે લોકો જાત જાતના સર્ટિફિકેટ એટલે જ રજૂ કરતા, ટૂંકમાં આમાં આનો ઉકેલ લોકો શોધી કાઢ્યો છે. કારણ કે પેલા કહે છે કઈ યુનિવર્સિટીમાં આવો છો, ફલાણી યુનિવર્સિટીમાં આવતો હો તો તમને અમેરિકામાં એડમિશન મળે. તો પેલી યુનિવર્સિટી કહે કે ભાઈ અમેરિકામાં ભણ્યો તો એડમિશન વગેરે વગેરે. શું છે કે અમેરિકા જાય તો એડમિશન ના મળે. કઈ યુનિવર્સિટી? ફલાણી શકરપુરી આવું છું તો કે નહીં મળે. ધારો કે એડમિશન ના મળે એટલે આપણે સર્ટિફિકેટ લઈ જાય. કયા? બોમ્બે યુનિવર્સિટીની સર્ટિફિકેટ લઈ જાય. ત્યારે ત્યાં આગળ પછી લિંકન યુનિવર્સિટીમાં એડમિશન મળે. અહીંયા આવીને કે હું ફલાણો ફલાણો થયો PhD કે તો લિંકન એ શોધવું પડે તમારે કે લિંકન યુનિવર્સિટી ક્યાં આવી અમેરિકાની અંદર, એ ફલાણા ગામ એ ગામ બધું શોધવું પડે. જેમ લોકોએ જ્યારે ખબર પડે દુનિયા કે ક્લિન્ટન નામનો પ્રેસિડેન્ટ, ક્લિન્ટન કોણ માણસ છે ભાઈ? તો કે આર્કેન્સા સ્ટેટનો ગવર્નર. કે આર્કેન્સા સ્ટેટમાં ક્યાં આવ્યું? આ 50 સ્ટેટમાં એટલે ખબર જ ના આવે કોઈને. ટૂંકમાં તેવી રીતે આ કશું ખબર જ ના આવે વસ્તુ, કઈ વસ્તુ કેમ ઉત્પન્ન કરી શકે. ભાઈ લોકો આવું આવું પછી ઉપાય શોધી કાઢતા હોય છે. આ આને શું કહેવામાં આવે છે? આ કઈ જાતની છે? આ પેલી મોટર કારમાં પણ આવું થતું હોય છે. પેલું શું? ટોપ ડેડ સેન્ટર. એટલે પેલું પિસ્ટન છે ને ટોપ ડેડ સેન્ટરમાં આવી જાય તો ભાઈ ચાલે નહીં. એ ચાલે નહીં, ધક્કા ના મળો, ધક્કા ના મળો ચાલે. એટલે ક્રેન્કિંગ કરવું પડે. એટલે જૂના જમાનામાં જયારે સ્ટાર્ટિંગ મોટર નહોતી ત્યારે આવું કરવું પડતું, કારણ કે બધું ચાલુ જ ના થાય, આગળ વધે નહીં. ધક્કો ધક્કો ક્યારે મારો? વચ્ચે હોય ત્યારે, વચ્ચે ક્યારે આવે? ધક્કો મારો ત્યારે. એટલે આવું ધીમ ઘડી ના બનતું હોય. સ્વામીજી કે ત્યાં છોકરાને થોડું ગડબડ હોય ને ત્યાં પરણાઈ જવું સીધો થઈ જશે. જરાક મુશ્કેલી વાતો પણ આવ્યું પરણે કોણે પ્રશ્ન આવું હોય ને પરણે નહી પરણા તો સરપો ના થાય. ટૂંકમાં ઘણા લોકોના જીવનનો પ્રારંભ થતો જ નથી, સ્ટાર્ટિંગ જ ના થાય. એટલે એને એને અંગ્રેજીમાં હવે મને યાદ આવ્યું, સ્ટાર્ટિંગ ટ્રબલ કહેવાય. સ્ટાર્ટિંગ ટ્રબલ ઘણા લોકોને જો કહેવાનું તો કે એમ શરૂ ના થાય. એક જણને એવી તો એક બ્રહ્મચાર્ય ને જયારે ગાવાનું કહેવામાં આવે આમ ભજન, એટલે આમ પર આમ ઘણું બધું સ્ટાર્ટિંગ એટલે અંદર જન્મે અંદર અંદર કંઈક જન્મે તો ગાવ અને ગાયેલું જન્મે એટલે એવું
આમ અન્યોન્ય આશ્રય એટલે કે છે અન્યોન્ય ઇતરેતર અપેક્ષા સિદ્ધ્યો હો, પેલું હોય તો આ થાય અને આ હોય પેલું થાય. પછી તમે કહો કે પેલાનું ઘર ક્યાં હતું, ગલ્લાની સામે, ગલ્લો ક્યાં હતો, પેલાનું ઘરની સામે, જવું કેવી રીતે, માળવીન પોલ ક્યાં હતો કે શેડની પોલ, પે ક્યાં હતો, માળવીન પોલની સામે, એટલે જવાનું ક્યાં, ટૂંકમાં પહેલા ત્યાં જવા તો પેલું મળે, ત્યાં જવા પેલું મળે. અને શું ઇતરે ઇતર અપેક્ષા સિદ્ધ્યો હો, એક હોય તો જ બીજું સિદ્ધ થાય અને બીજું તો પેલું સિદ્ધ થાય. એ લોકોનો કાર્યકારણ ભાવ સંભવી ના શકે, બંને હોય તો જ સંભવી શકે. કાર્યકારણ ભાવ અને સંબંધ ન કચિત દૃષ્ટ હે, ક્યાંય પણ બંને એકબીજા પર આધારિત હોય એ વસ્તુનો કાર્યકારણ ભાવ ક્યાંય જોવામાં આવ્યો નથી. અન્યથા વા કે આશ્રય આશ્રિત ભાવ હોય એ પણ ક્યાંય જોવામાં આવ્યો નથી. એકાનો આશ્રય હોય ને પેલો એનો આશ્રય, દરેક જણ પોતાના ખભા પર ચાલવું એવું ક્યારે જોવામાં આવ્યું છે? પોતાના ખભા પર ચાલવાનું એવું, એટલે પેલા પગ પોતાના શું છે, પોતાના ખભા પર ઉભા રહો, પોતાના ખભા પર ઉભા રહો, એવું કોઈ દિવસ બને નહીં. કારણ કે મારા કોઈના ખભા પર ઉભો રહી શકો ખરો, એના માટે કોઈ ખોવો જોઈએ તો જ ઉભા રહેવાય, પણ હું મારા ખભા પર ઉભો રહેવો બની ના શકે. અંતેથી આશ્રય આશ્રિત ભાવ પણ ના હોય, કાર્યકારણ ભાવ પણ ના હોય, કોઈ પ્રકારનો સંબંધ બે વચ્ચે, બે પરસ્પર જે આશ્રિત વસ્તુઓ છે, પરસ્પરને હોવા માટે પરસ્પરની અપેક્ષા રાખે છે, એ બે વચ્ચે કોઈ સંબંધ હોઈ ના શકે. એટલે હેતુ અને ફળ વચ્ચે કોઈ સંબંધ, કાર્યકારણ ભાવ કે કશોય ભાવ તમે સિદ્ધ કરી જ ના શકો. કારણ કે ક્રમ તમે પહેલા નક્કી કરો પડે કોણ પહેલું હતું. ચાલો આગળ અને આપણે ચર્ચા ચાલુ રાખશું. થાકી જશે એમ કરતો કે ભાઈ મને ખબર નથી, તો કે એ જ વાત બરોબર છે. એટલે હું જવાબ નથી આપી શકતો, તો કે જવાબ નથી આપી શકતા એ જ વાત બરોબર છે. જવાબ આપવાનો પ્રયત્ન કરે ત્યારે આવી તકલીફો થાય છે. બધી વસ્તુનો જવાબમાં તકલીફ આવી થતી હોય છે દુનિયાની અંદર, દરેક વસ્તુના જવાબમાં આ પ્રકારની તકલીફો થતી હોય છે. છેવટે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ અવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં વાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ. પ્રક્રિયાઓ કે મોડેલ્સ આપણી સામે પ્રસ્તુત કરતા હોય છે, એમાં એક સાંખ્યની ચર્ચા કરવામાં આવી અને બીજી મીમાંસકાની ચર્ચા કરવા, મીમાંસકની ચર્ચા કરવામાં આવી. તો શ્લોકો જે છે 11, 12 અને 13 એ શ્લોકની અંદર આ સાંખ્યની ચર્ચા, મતલબ કે બહુ ગૂંચવાડો ઉત્પન્ન થયો એવું લાગે છે, એટલે જુઓ એને કંઈક સ્પષ્ટ કરી શકાતો હોય તો લેટ મી ટ્રાય. શું થયું ભાઈ? પહેલા 11મા શ્લોકમાં કહ્યું કારણમ યસ્ય વૈકાર્યમ કારણમ તસ્ય જાયતે જાયમાનમ કથમજમ ભિન્નમ નિત્યમ કથમ ચતત. તો સાંખ્ય લોકો આ રીતે પ્રક્રિયા સમજાવે છે, જે બહુ સરળ કાર્યકારણની પ્રક્રિયા છે, કે કારણ માંથી જન્મ્યું કાર્ય, જેવી રીતે માટી માંથી જન્મ્યો ઘડો, બરોબર છે? આ તો સરળ છે. અચ્છા,
હવે સાંખ્ય લોકો બીજું પણ એ કહે છે કે કારણ જે છે એ પ્રધાન અથવા પ્રકૃતિ અને કાર્ય જે છે એ છે જગત. ટૂંકમાં એમના કહેવા પ્રમાણે આ પ્રધાનમાંથી કે પ્રકૃતિમાંથી જગતની ઉત્પત્તિ થઈ. પ્રધાન કારણ છે અને જગત કાર્ય છે, જેમ કે માટી કારણ છે અને ઘડો કાર્ય છે. બીજું પણ એ લોકો કહે છે કે આ પ્રધાન જે છે એ કેવું છે, અજય. અને નિત્ય અર્થાત પ્રધાન એનો કોઈ આદિ નથી, જન્મ નથી અને એનો વિનાશ નથી, નિત્ય છે. આ પ્રકારની એ લોકોની એ લોકોનો સિદ્ધાંત છે કે પ્રધાન કે પ્રકૃતિ અજન્મા છે અને નિત્ય છે. અને તો જ અનાદિકાળથી આ જગતની પરંપરા ચાલતી આવી છે. ટૂંકમાં સૃષ્ટિના પ્રારંભમાં આ પ્રધાનમાંથી જગતની ઉત્પત્તિ થાય પ્રલય સુધી, વળી પછી જગત આ પ્રધાનમાં કે પ્રકૃતિમાં મળી જાય, વળી પછી બીજા કલ્પમાંની ઉત્પત્તિ થાય. આવું અનાદિ પરંપરા ત્યારે જ હોઈ શકે જ્યારે પ્રધાન અનાદિ હોય ત્યારે, અને ત્યાં સુધી અને અનંત કાળ સુધી ત્યારે ચાલ્યા કરે જ્યારે પ્રધાન અનંત હોય કે નિત્ય હોય. એટલે પ્રધાન કારણ છે એ કારણ કેવું છે, અજન્મા અને નિત્ય. હવે અહીંયા કહેવાનો ભાવ એ છે કે જે વસ્તુ કારણ હોય એ અજન્મા અને નિત્ય ના હોઈ શકે, એવું વેદાંતિ લોકો કહે છે. કારણ કે બીજી એક વસ્તુ છે કે સાંખ્યના મત પ્રમાણે જગત સત્ય છે, એટલે એમના કહેવા પ્રમાણે આ પ્રધાન પણ સત્ય છે, જગત પણ સત્ય છે, કારણ પણ સત્ય છે, કાર્ય પણ સત્ય છે, માટી પણ સત્ય છે, ઘડો પણ સત્ય છે. જો આવું હોય, જો કારણ અને કાર્ય બંને સત્ય હોય તો પછી કારણ અજન્મા અને નિત્ય ના હોય. એટલે કે માટી ને ઘડો સત્ય છે, માટે આ ઘડો શું છે તો કે માટીનું જ રૂપાંતર છે, માટી જ ઘડો બની ગઈ એટલે માટી જ ઘડો છે. એમ કહી શકાય કે માટી અને ઘડો ખરેખર એક જ છે એમના કહેવા પ્રમાણે. કારણ કે માટી સત્ય હોય એમાંથી ઘડાની ઉત્પત્તિ થાય, ઘડો સત્ય હોય તો માટી અને ઘડો માટીનું જ રૂપાંતર અર્થાત ઘડો. એટલે આપણે કહીએ છીએ કે માટીમાંથી ઘડો જન્મ્યો હોય એટલે કે માટી ઘડા રૂપે જન્મી હોય તો માટીનો જન્મ થયો કે નહીં, માટી ઘડા રૂપે માટીનું રૂપાંતર, માટીનો પિંડ હોય એનું રૂપાંતર ઘડામાં થયું એટલે કે આ પિંડ શું બની ગયો, ઘડો બની ગયો. એટલે એમ કહેવાય કે આ માટી ઘડામાં પરિણમી અર્થાત માટી ઘડા રૂપે જન્મી, ઘડો માટીમાંથી જન્મ્યો અથવા માટી ઘડા રૂપે જન્મી, માટીમાંથી ઘડામાં રૂપાંતર થયું. એટલે કહે છે કે માટી જો ઘડા રૂપે જન્મતી હોય તો માટીનો જન્મ થયો કે ના થયો, માટીમાંથી ઘડો જન્મતો હોય, માટી ઘડા રૂપે જન્મી હોય તો માટીનો ઘડા રૂપે જન્મ થયો તો માટી અજન્મા થઈ કે જન્મવાળી થઈ, જન્મવાળી થઈ. અને તેથી એવું એટલા માટે પૂછ્યું પ્રશ્ન, કારણ યસ્ય વૈ કાર્યમ કારણમ તસ્ય જાયતે. 11મા શ્લોકમાં કહ્યું જેના અભિપ્રાય પ્રમાણે આ કારણ જ કાર્ય બની જતો હોય એનો અર્થ એ થયો કે કારણ જ કાર્ય રૂપે જન્મ્યું. જેના અભિપ્રાય પ્રમાણે માટી જ ઘડો બની ગઈ છે એના અભિપ્રાયમાં માટી ઘડા રૂપે જન્મી, કારણ તસ્ય જાયતે. બરોબર છે, બસ આવું જો બરોબર હોય તો પ્રશ્ન એ થયો કે જાયમાનમ કથમ અજમ. તો જ્યાં કારણ કે માટી જન્મી કે આ પ્રધાન ધારો કે માંથી પ્રકૃતિ જગત બન્યું એટલે પ્રધાન કે પ્રકૃતિ જગત બની ગઈ એનો થઈ દો કે આ પ્રધાન કે પ્રકૃતિ જગત રૂપે જન્મી. તો જે વસ્તુ જન્મે છે એને અજન્મા કેવી કહી શકાય, એવું કેમ કહેવા માંગે છે કે આ પ્રધાનમાંથી જગત બન્યું અને છતાં પ્રધાન અજન્મા છે અને નિત્ય છે. તો કે જે વસ્તુ જન્મી એને અજન્મા કેવી રીતે કહેવાય, અને વળી જે જન્મ્યું એનું ક્યારેક મૃત્યુ થવાનું જ છે. આમ પ્રધાનમાં કોઈ પ્રકારનું પરિવર્તન થઈને જગત બન્યું હોય, પ્રધાનમાં સત્વ રજસ તમસ ત્રણ ગુણો છે એના પરિવર્તન રૂપે જગત બન્યું હોય એનો અર્થ એ થયો કે પ્રધાનમાં પરિવર્તન થયું,
પ્રધાનનો વિકાર થયો ત્યારે જગત બન્યું. જે વિકારી વસ્તુ હોય એ નિત્ય કેવી રીતે હોય શકે? જેનો વિકાર થાય એનો ક્યારેક નાશ થવાનો જ છે. જાયમાનમ કથમ અજમ, જે જન્મે છે એ પ્રધાન અજ એ અજન્મા કેમ કહી શકો? અને ભિન્નમ નિત્યમ કથમ છે તત, અને જેમાં ભિન્ન અથવા જેમાં વિકાર થાય છે એ નિત્ય છે એ કેમ કહી શકો? એટલે સાંખ્ય લોકોને કહેવામાં આવ્યું કે તમારો જે સિદ્ધાંત છે, જે પ્રમાણે આ પ્રધાન કે પ્રકૃતિને તમે જગતનું કારણ કહો છો, સાચા જગતનું સાચું કારણ, તો અને પાછું ઉપરથી અજન્મા અને નિત્ય કહો છો, તો ખરેખર આ જગત સાચું હોય અને પ્રધાનનું કારણ હોય તો આ પ્રધાન અજન્મા અને નિત્ય ન હોઈ શકે. કારણ કે પ્રધાન કે પ્રકૃતિ પોતે જ જગતરૂપે જન્મી, જન્મી અને અજમ અજના કહેવાય, અને એમાં પરિણામ આવ્યું, વિકાર આવ્યો, જે વિકારી હોય નિત્ય ન હોઈ શકે, ક્યારેક એનો નાશ થવાનો જ છે. સમજ પડી આટલી? જો કોઈ ના સમજ પડે પૂછી લો ખરેખર. પછી કે છે, પછી 12મા શ્લોકમાં કહે છે, કારણાદ્યત્વમ અતઃ કાર્યમજમ યદિ. બીજી વસ્તુ કહી કે તમે કહો છો કે કારણ જ કાર્ય બની જાય છે, એટલે કાર્ય અને કારણમાં ભેદ નથી. એટલે કહ્યું કારણાદ્યત અનન્યત્વમ, કે કારણ બરોબર જ કાર્ય, કારણ બરોબર કાર્ય, માટી બરોબર ઘડો, એવું એ લોકો કહે છે. તો બંને જો સમાન હોય તો અમારે એક પ્રશ્ન પૂછવો પડે કે કારણ ને કાર્ય એક જ હોય તો બેને માંથી એક જ વસ્તુ રહે, કે તો નર્યું કારણ રહે કે નર્યું કાર્ય રહે, તો જ બે એક હોઈ શકે. માટી ને ઘડો બંને એક જ હોય તો ક્યાં તો નરી તો ઘડાને ક્યાં તો માટી કહેવી પડે, કેમ કહેવું પડે કે માટી ઘડો બની ગયો? ક્યાં તો માટી નથી એમ કહેવું પડે, ક્યાં તો ઘડો નથી એમ કહેવું પડે. માટી ને ઘડો એક જ હોય, કારણ ને કાર્ય એક જ હોય, તો ક્યાં તો આ કાર્ય કારણથી જુદું નથી કે કારણ કાર્યથી જુદું નથી, તો જ બે એક હોઈ શકે. બે વસ્તુ એક ક્યારે હોય? એકથી બીજી જુદી ના હોય ત્યારે. એટલે તમે જેવું કહેતા હો તો હવે પ્રશ્ન એ થયો કે તમે કહો છો કારણ તમારું કયું છે? અજય. કારણ કે અજય એટલે અજન્મા છે. જો કારણ જ કાર્ય હોય તો કાર્ય પણ કેવું થઈ ગયું? અજન્મા જ થઈ ગયું. આ સોનું છે, અલંકાર છે, તો સોનું જ અલંકાર છે ને? જો સોનું નો અલંકાર એક જ હોય તો સોનું પીળું હોય તો અલંકાર પીળો જ હોય, સોનું ચળકતું હોય અલંકાર પણ ચળકતો હોય. સોનામાં જે ગુણ હોય એ અલંકારમાં આવે, તેમ કારણના જે ગુણ હોય એ જ કાર્યમાં આવે. તમે કહો છો કારણ કેવું છે? પ્રધાન કે પ્રકૃતિ અજન્મા છે, નિત્ય છે, તો કાર્ય પણ કેવું થઈ જાય? અજન્મા નિત્ય. તો કે જે કાર્ય કારણાદિત અનન્યત્વમ અતઃ કાર્યમ અજમ યદિ, કારણ કે કાર્ય કારણથી અભિન્ન છે, માટે આ કારણ અજન્મા છે માટે કાર્ય પણ અજન્મા હોય તો જાયમાનાદ્યવય કાર્યાત કારણમ તે કથમ ધ્રુવમ. તો વસ્તુ શું થઈ કે કાર્યનો જન્મ તો થયો, જન્મ થયો છતાં પણ એ જન્મ કહેવાય. કારણ ને કાર્ય એક છે, આ તો ખાલી એલ્જીબ્રા છે સરળ, અ બરાબર બ, અને કારણ ને કાર્ય એક જ હોય તો કારણના ગુણો કાર્યમાં પણ હોય, કારણ અજન્મા છે તો કાર્ય પણ અજન્મા હોવું જોઈએ. પણ કાર્ય કોને કહેવાય? જેનો જન્મ થાય છે તે. ક્યારેક જગત નહોતું અને હવે જગત અસ્તિત્વમાં આવ્યું, ક્યારેક ઘડો નહોતો હવે ઘડો અસ્તિત્વમાં આવ્યો, એટલે ઘડાનો જન્મ થયો, કાર્ય કોને કહેવાય? જેનો જન્મ થાય છે. પણ એ કારણને બરાબર સમાન હોય તો કારણ અજન્મ હોય, કારણ અજન્મ કહેવું પડે. અને તેથી અજન્મ હોય અને જન્મ થાય એવું કેવું બની શકે? ટૂંકમાં એ લોકોનું જે સમજ છે કે કારણ અને કાર્ય એક સમાન છે એવું ના હોઈ શકે, અથવા કાર્ય અને કારણ સમાન હોય તો કાર્યમાં જે ગુણ હોય એ કારણમાં હોય, કારણ કાર્યને સમાન હોય તો કારણના ગુણ કાર્યમાં હોય, કાર્ય અને કારણ સમાન હોય તો કાર્યના ગુણ કારણમાં હોય. તો કાર્ય કેવું છે? જન્મવાળો. અંતેથી આ કારણ પણ કેવું હોવું જોઈએ? જો કાર્ય કારણ સમાન હોય તો કારણ પણ જન્મવાળું જ હોવું જોઈએ, અને તો તમે એને અજન્મ કેમ કહી શકો? એટલે કહ્યું જાયમાનાદ્યવય કાર્યાત કારણમ તે કથમ ધ્રુવમ. એટલે બે પક્ષ છે, કારણ ને કાર્ય સમાન હોય તો ક્યાં તો કાર્ય કારણ સમાન હોય કે કારણ કાર્ય સમાન હોય. જો કાર્ય કારણ સમાન હોય તો કારણ ગુણામાં હોવો જોઈએ, તો આ પણ અજન્મા હોવું જોઈએ, જે કાર્ય ન હોઈ શકે.
અને કારણ કાર્ય સમાન હોય તો કાર્યનો ગુણ આમાં હોવો જોઈએ, તો કાર્ય જન્મ વાળું છે તો આપણને જન્મ વાળું થાય, તમે કારણ અજન્મ ના કહી શકો. અંતેથી તમારું જે કહેવું છે કે કારણ અજન્મ છે, ન હોઈ શકે કે કારણમાં પરિણામ આવે અને કાર્ય થતું હોય તો કારણ અજન્મ હોઈ ન શકે, અનિત્ય જ હોય, અનાદિ ન હોઈ શકે, નિત્ય પણ ન હોઈ શકે. એટલે તમારું પ્રધાન કારણ હોય તો ટૂંકમાં પ્રધાન જગત વચ્ચે કે કોઈ પણ કારણ અને કાર્ય વચ્ચે સાચો સંબંધ હોઈ જ ના શકે. પછી પ્રશ્ન થયો કે વેદાંતિ લોકો તમે કહો છો કે આ જગત જન્મ્યું માયામાંથી કે પ્રધાનમાંથી, આપણે કહીએ પ્રકૃતિમાંથી જન્મ્યું, અને તમે પણ કાર્યને કારણને એક જ કહો છો વેદાંતિ લોકો, તો કઈ રીતે તમે એક કહો છો? તો આપણે એમ કહીએ છીએ કે આ કાર્ય કારણથી અલગ નથી, પણ કારણ કાર્યથી અલગ હોઈ શકે. એ શું કહે છે? કાર્ય કારણથી અલગ નથી અને કારણ કાર્યથી અલગ નથી, મારે આના ગુણ આમાં આવે આના આમાં આવે. આપણે શું કહે છે? કાર્ય કારણથી અલગ નથી, ઘડો માટીથી અલગ નથી, પણ માટી ઘડાથી અલગ છે. કે ઘડો ન હોય છે જો માટી ન હોય તો, પણ ઘડો ન હોય તો પણ માટી તો હોય. પણ આપણે શું કહે છે? માટી સ્વતંત્ર છે, ઘડો પરતંત્ર છે, કારણ સ્વતંત્ર છે, કાર્ય પરતંત્ર છે. પરતંત્ર એટલે મિથ્યા. પરતંત્ર એટલે શું? મિથ્યા. કેમ પણ મિથ્યા? કારણ કે જો આ ઘડામાંથી માટી લઈ લેવામાં આવે તો ઘડો નામની વસ્તુ રહે જ નહીં. એટલે જેને ઘડો કહીએ છીએ એ ખરેખર નામની વસ્તુ ક્યાં છે? કલ્પનાની વસ્તુ છે. અને તેથી વેદાંતનો સંબંધ આ પ્રકારનો છે. કારણ કેવું છે? એટલે વેદાંત એટલે લાઈન દોરી દો અહીંયા આગળ. આ બધો સાંખ્યનો સિદ્ધાંત છે અને બહુ વિચિત્ર સિદ્ધાંત છે. આ વેદાંત નો સિદ્ધાંત છે. કે કારણ સત્ય છે, કાર્ય મિથ્યા છે. તો આપણા સિદ્ધાંતમાં કારણ કયું છે ખબર છે? જગતનું કારણ કયું? બ્રહ્મ. અને માટે બ્રહ્મ કેવું છે? સત્ય છે. કાર્ય જગત છે, જગત કેવું છે? બ્રહ્મ સત્યમ, જગત મિથ્યા. આપણો કોઈ પ્રધાન બધાને વચ્ચેની કોઈ જરૂરત નથી. બ્રહ્મ કારણ અને જગત કાર્ય હોય તો કારણ સત્ય છે, કાર્ય મિથ્યા છે. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. ટૂંકમાં જગત મિથ્યા છે એટલે દેખાય છે પણ છે નહીં, ઘડો દેખાય છે પણ છે નહીં. કેમ નથી? કારણ કે ઘડાની કોઈ સ્વતંત્ર સત્તા નથી. હંમેશા પૂછવામાં આવે કે ઘડો નામનો કયો પદાર્થ છે? તમે જેને હાથમાં લો છો એ ખરેખર શું છે? તો કે જેનું વજન છે એ શેનું વજન છે? માટીનું. જેને સ્પર્શ કરીએ શું છે? માટી. તો ઘડો કઈ વસ્તુ છે? એમાં કઈ જગ્યાએ ઘડો છે? નામરૂપ. નામરૂપ ક્યાં રહેલા છે? કારણ કે જે એ ઘડો છે એમાંથી માટીને આપણે લઈ લઈએ તો નામરૂપ એક સ્વતંત્ર વસ્તુ રહી જાય છે ખરી? એ ક્યાં જતી રહે છે? જ્યાંથી ઉત્પન્ન થઈ ત્યાં જતી રહે છે. એ ક્યાંથી ઉત્પન્ન થઈ? અહીંથી ઉત્પન્ન થઈ. આપણે ક્યાં જતી રહે છે? જ્યાંથી ઉત્પન્ન થઈ ત્યાં. ટૂંકમાં ઘડો એ શું છે? કલ્પના છે. માટી સત્ય છે. વાચારંભણમ વિકારો નામધ્યેયમ. જે વિકાર છે, કાર્ય છે શું છે? વાચારંભણમ મિથ્યા છે. મૃત્તિકા ઇત્યેવ સત્યમ. જે મૃત્તિકા કારણ છે સત્ય છે. એટલે વેદાંત પણ કારણ કાર્યનો સંબંધ સ્વીકારે છે. કયું? કારણ સત્ય છે, કાર્ય મિથ્યા છે, એ પ્રકારનો સંબંધ. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. એમ હોવાથી મિથ્યા જગત બ્રહ્મના અજન્માપણામાં કે નિત્યપણામાં કોઈ પ્રકારની આંચ નથી આવી શકતું. પણ સત્ય જગત કારણને અસત્ય બનાવ્યા છે, સત્ય જગત છે કારણને પણ જન્મવાળો બનાવ્યા છે અને વિનાશી બનાવ્યા છે. મિથ્યા કાર્ય છે, મિથ્યા જગત બ્રહ્મને અનિત્ય કે વિનાશી ના બનાવી શકે. કે મિથ્યા છે, દેખાય છે વાસ્તવમાં છે નહીં. પણ સ્વામી આ જગતને મિથ્યા મિથ્યા કહો, તમને શું રસ ચાલે? તમે મચી કેમ પડે છે? કેમ જગતને મિથ્યા કહો છો? આપણે તો કહીએ છીએ જીવ ભાવ મિથ્યા છે.
જગત એટલે શું? જીવ ભાવ. જો જગત સાચું હોય તો શરીર પણ સાચું છે, પછી જીવ ભાવ પણ સાચો છે, તો સંસાર પણ સાચો છે. અને સંસાર જો સાચો હોય તો કોઈ દાડો ખોટો થઈ શકે નહીં, અર્થાત કોઈ દિવસ એનો નાશ થાય જ નહીં. સંસાર કેવો છે? મિથ્યા છે, કલ્પનામાં છે. અને માટે જ્ઞાનથી દૂર થઈ શકે કે વાસ્તવમાં કોઈ જીવ છે નહીં. ન કશ્ચિત જાયતે જીવઃ સંભવોસ્ય ન વિદ્યતે. કોઈ જીવ નામની વસ્તુ જન્મે જ નથી, કારણ કે એને જન્મવાનું કોઈ કારણ જ નથી. એતત ઉત્તમ સત્યમ, આ ઉત્તમ સત્ય છે. યત્ર કિંચિન જાયતે, કે કોઈ જગ્યાએ જન્મ નથી, જીવ ભાવ નથી, એ ઉત્તમ સત્ય છે. આ ચર્ચા સવારમાં કરવામાં આવી. પેલો પછી આવું આપણે કહ્યું ને એટલે કે છે કે સારું ત્યારે. અચ્છા, એ આગ્રહ જ રાખે છે, છતાંય કે એને અમારું કારણ તો અજન્મા જ છે અને આ કાર્ય જગત જે છે એ સત્ય છે, એવો આગ્રહ રાખે છે. આવું આપણે કહ્યું તો આવે પણ પછી ભલે, ચલો કારણ તમારું અજન્મા છે અને જગત કાર્ય છે, તમારું કોઈ દ્રષ્ટાંત બતાવો ને કે કોઈ અજન્મામાંથી કશી વસ્તુ જન્મ તમે જોઈ શકો તમે. આમે એમણે કે આ પ્રધાનમાંથી જગતને બનતું જોયું, કોઈ હાજર નહીં તે વખતે. આ પ્રધાન જગતનું કારણ જે શું છે? અનુમાન છે. અને એ અનુમાન કે ભાઈ પ્રધાન જગતનું કારણ છે છતાં પણ અજન્મા છે એવું અનુમાન કરવા માટે તમે કોઈ દ્રષ્ટાંત છે? અમે અનુમાન કરવા માટે દ્રષ્ટાંત જોઈએ. હવે આને હું ભૂસી નાખું છું. આપણે પ્રતિજ્ઞા પર્વતમાં અગ્નિ છે બરોબર, સામે ધુમાડા દેખાતા હતા, આપણે શું કહીએ? પર્વતો વંદિમાન. સામે પર્વત પર ટેકરી પર અગ્નિ છે. શા માટે કહો છો? હેતુ. હેતુ એટલે શા માટે? એવો પ્રશ્ન ઉત્તરે શું કહેવાય? હેતુ. તો કે ધુમાડો છે માટે. ધુમાડો દેખાય છે માટે, પણ ધુમાડો દેખાય છે માટે ત્યાં આગળ અગ્નિ હોવો જ જોઈએ, એવો ક્યાંથી નિયમ છે? તો કે નિયમ છે, નિયમ અથવા એને કહેવાય વ્યાપ્તિ, એવો પણ શબ્દ છે. શું નિયમ છે? જ્યાં જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ હોવો જોઈએ. આવું તમે ક્યાંથી નક્કી કર્યું? જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ હોવો જોઈએ, આવું ક્યાંથી નક્કી કર્યું? તો કે દ્રષ્ટાંત. ક્યાંથી નક્કી કર્યું? તો કે રસોડામાંથી. જેવી રીતે રસોડામાં રસોડામાં હોય, હોળીમાં હોય, ચોતરામાં હોય, જ્યાં પણ ધુમાડો હોય ત્યાં અગ્નિ છે. એક જગ્યાએ નહીં, અનેક જગ્યાએ જોયેલું છે. એક જગ્યાએ જોયું તો ના ચાલે, અનેક જગ્યાએ અમે જોયેલું છે કે જ્યારે પણ ધુમાડો હોય ત્યાં અગ્નિ હોય જ. અને તેથી આ એક વ્યાપ્તિ કે નિયમ બની ગયો કે જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ હોવો જ જોઈએ. અને તેથી અહીં ધુમાડો છે માટે અહીં પણ અગ્નિ હોવો જોઈએ. અને તેથી આપણે ધુમાડો જોઈએ ખરા, અગ્નિ શું છે? અનુમાનનો વિષય છે. અગ્નિને જોયો નથી, જોઈએ છે શું? ધુમાડો. અગ્નિ શું છે? અનુમાનનો વિષય છે. તેમ દેખાય છે શું? જગત. એમાંથી આ લોકો અનુમાન કરે છે આનું કારણ છે પ્રકૃતિ જે અજન્મા છે, એ લોકો અનુમાન કરો. તો આપણે પૂછીએ કે ભાઈ એવું શા માટે તમે કહો છો કે જગત છે માટે પ્રકૃતિ છે અજન્મા છે? તો એવો તમે નિયમ ક્યાંથી કાઢ્યો કે જ્યાં જ્યાં પણ કારણ હોય, કાર્ય હોય, ત્યાં કારણ અનાદિ હોવું જોઈએ કે અજન્મા હોવું જોઈએ? એવું એકે જગ્યાએ જોયું છે તમે કે અજન્મા કારણમાંથી કશું જન્મ્યું હોય? એવું તમે જોયું જ ખરો? ક્યાંક બે ચાર પાંચ દસ જગ્યાએ જોયો તો ક્યાંક એ નિયમ છે. આપણે અનેક જગ્યાએ જોયું છે કે જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ હોવો જોઈએ, માટે આપણે નિયમ બતાવી શકીએ કે જ્યાં ધુમાડો છે ત્યાં અગ્નિ છે. તમે જોયું છે ક્યાંય? પણ
કે અજન્મા કે જન્મ રહિત વસ્તુમાંથી કશુંક જન્મ્યું હોય તો તમે જોયું છે, જોઈ જ ના શકો, કારણ કે જે વસ્તુ જોઈએ છે એમાં છે જન્મવાળી જ હોય. આપણા વ્યવહારમાં આપણે માટીમાંથી ઘડો બનાવ્યો બધું એવું તો જોયું, સોનામાંથી અલંકાર, પણ સોનું પણ જન્મવાળું છે, માટી પણ જન્મવાળી છે. ટૂંકમાં જે કંઈ કારણો આપણે જોયા છે એ બધા પોતે કહેવાય છે જન્મવાળા જ છે. એટલે જન્મ વગરના કારણમાંથી કશું જન્મ્યું હોય એવું કોઈ જોયું નથી, એવું કોઈ દ્રષ્ટાંત નથી. તો જો એવું દ્રષ્ટાંત ના હોય તો આ જગત જે જન્મ્યું એ જન્મ વગરના કારણમાંથી જન્મ એવું તમે કેવી રીતે નક્કી કરી શકો? દ્રષ્ટાંત વગર આપણે પેલું દ્રષ્ટાંત જોયું કે આ રસોડામાં બીજી બીજી જગ્યાએ ધુમાડો છે તો અગ્નિ છે જ, પણ અગ્નિમાંથી ધુમાડો જન્મતા જોયો છે, માટે ધુમાડો જોયો નક્કી કરે અગ્નિ હોવો જોઈએ. તેવી રીતે અજન્મા કારણમાંથી તમે કશું જન્મતું જોયું હોય તો નક્કી કરાય કે આ જન્મે છે, મારાનું કારણ અજન્મા હોવું જોઈએ. તો કોઈ દાડો કોઈએ અજન્મામાંથી કશી વસ્તુ જન્મતી જોઈ નથી, અને માટે ભલે જગતનો જન્મ થયો હોય પણ કારણ અજન્મા છે કે પ્રધાન અજન્મા છે એવું તમે નક્કી ના કરશો, કારણ કે એ પ્રકારનું કોઈ દ્રષ્ટાંત નથી. એ જ વસ્તુ કહી 13મા શ્લોકમાં અજાદ્વૈ જાયતે યસ્ય દ્રષ્ટાંતસ્તસ્ય નાસ્તિ વૈ. જેવો આગ્રહ રાખવા જ માગે છે કે નહીં નહીં અમારી પ્રધાન તો અજન્મા છે એમાંથી જગત જન્મ્યું છે, તો કે એવો આગ્રહ રાખવા માટે કોઈ દ્રષ્ટાંત નથી, કારણ કે આગ્રહ હનુમાનમાંથી જન્મ્યો છે એનો કોઈ દ્રષ્ટાંત નથી. સમજાયું? અત્યારે પૂછી લે તો પૂછાય છે, પછી નહીં પૂછાય કે ભાઈ રાત્રે હું જવાબ આપીશ તો આ બ્લેક બોર્ડ નહીં હોય સામે. હા, આપણે એવી શું કામ ચિંતા કરવી? સાંખ્યનો શું અર્થ કરો એના પર હાથ રાખે. ગીતામાં સાંખ્ય શબ્દ અર્થ શું રાખે પડે છે? આત્મા. સમ્યક ખ્યાતે, જેની સારી રીતે ખ્યાતિ કરવામાં આવે છે, સારી રીતે જેનો ઉપદેશ નિરૂપણ કરવામાં આવે છે એનું નામ સાંખ્ય, એટલે કે આત્મા. સાંખ્યયોગ એટલે આત્મયોગ ગીતામાં. અને તે રીતે કપિલ મુનિએ પણ જે સાંખ્યયોગ શીખવાડ્યો હોય ખોટો ખરો આપણે ક્યાં કહીએ છીએ? આપણે તો આ વસ્તુ જ આ જે છે એમાં અમુક અંશ કદાચ ખોટો હોય કે અમુક અંશ આપણે સંમત ના હોય, પણ ભગવાને ગીતામાં આવો જ શીખવાડ્યો. ભગવાને શું શીખવાડ્યું? આજ સવાર જ બતાવ્યો. ભગવાન તો શું કહે છે કે આ કાર્ય મારામાં છે પણ હું કાર્યમાં નથી, કાર્ય મારા પર અધ્યારોપિત છે, હું કેવો છું? અધિષ્ઠાન છું. કાર્ય કેવું છે? મિથ્યા છે. હું કોણ છું? સત્ય. એવું ભગવાન તો કહે છે. એટલે ભગવદ્ ગીતા ભગવાન આ જ વસ્તુ શીખવાડે. આટલું સમજ પડી કે ના પડી? આ તો સ્પષ્ટ છે ને. તો પછી પેલો એમ કહે છે કે સારું, ત્યારે અમારું કારણ અજન્મા નથી, જન્મ વાળું છે તો ભલે. એટલે પછી બહુ આપણે એને દબાવીએ એટલે પછી પેલું છોડીને બીજો એક બીજો પક્ષ પકડે છે. હવે તમે ઘરે જશો તો પણ તમારે આમ એવી દલીલો કરશો કે કોઈ તમારી સામે ટકી નહીં શકે. એટલે આ 13મા શ્લોકની બીજી પંક્તિમાં કહ્યું જાતાચ જાયમાનસ્ય ન વ્યવસ્થા પ્રસજ્યતે. એ કહે છે કે સારું, ત્યારે આ કારણ કેવું છે? જન્મેલું. કાર્ય પણ કેવું છે? જન્મેલું. કે સારા એમ માનો, ચાલો ટૂંકમાં કારણ અજન્મા છે એ તમને સ્વીકાર્ય ના હોય તો કારણ પણ જન્મવાળું છે. ટૂંકમાં જન્મવાળા કારણમાંથી આ જગત જન્મે, પણ તમે એને જન્મેલું કહ્યું એટલે પૂછવું પડે કે શેમાંથી જન્મ્યું આ, એવો પ્રશ્ન થાય ને. આ જગત ધારો કે પ્રકૃતિમાં જન્મ્યું હોય, પ્રકૃતિ પોતે જન્મ્યો તો શેમાંથી જન્મી? તો પછી એનું પણ કારણ આપણે જણાવવું પડે. એટલે આ ધારો કે પ્રકૃતિ એટલે પ્ર એક, એ શેમાંથી જન્મી? તો કે પ્ર બે માંથી જન્મી. કશાક જન્મેલું છે, મને કશાકમાં જન્મી આવું જોઈએ ને. આ પ્ર બે છે એ જન્મેલી છે કે અજન્મા છે? એ કે અજન્મા છે તો એનું દ્રષ્ટાંત ક્યાં છે? નથી. એટલે જન્મેલી છે, તો આ પ્ર બે પણ જન્મેલું જો હોય તો એ શેમાંથી જન્મ્યું? તો કે આ પ્ર ત્રણ માંથી.
એ જન્મેલું છે કે અજન્મા છે? અજન્મા તો દ્રષ્ટાંત નથી, જન્મેલું છે તો એ સમય જન્મ્યું એમ કરીને જોતા આવે તો અનવસ્થા, એટલે કે કોઈ જાતનું કારણ સિદ્ધ થઈ ના શકે. વ્યવસ્થા એટલે કે છે ન વ્યવસ્થા પ્રસજ્યતે, કોઈ વ્યવસ્થા કે અવસ્થા જ નથી. એટલે એનો થઈ તો કે કારણ સિદ્ધ જ ના થાય, એટલે જગત છે જ નહીં એવો નથી થઈ ગયો. અહીં જન્મવાની કઈ પેલું ચાલ્યા જ કરે છે, અહીં જન્મવાનો સમય જ નથી મળ્યો ને, જન્મવાનો એને પ્રસંગ આવ્યો જ નથી, કારણ કે એ સમજ જન્મ એ નક્કી થતું જ નથી, એને અનવસ્થા દોષ કહેવાય. પણ જગત છે પણ અનવસ્થા તો ના હોય શકે, અને માટે આ કારણ જન્મેલું છે એમ પણ ના કહેવાય. એટલે કારણ અજન્મા છે એ પણ સિદ્ધ ના થાય, કારણ જન્મેલું છે એ પણ સિદ્ધ ના થાય. એટલે શું સિદ્ધ થયું? કારણ નામની કોઈ વસ્તુ જ નથી. એટલે શું સિદ્ધ થયું? જન્મ નામની કોઈ વસ્તુ જ નથી. એટલે શું સિદ્ધ થયું? અજાતિ, અર્થાત ક્યાંય જન્મ છે નહીં. એમ કરીને વૈશેષિક જ્યારે આ સાંખ્ય પક્ષનો નિરાશ કરે છે, ખંડન કરે છે, એમ કરે ને વૈશેષિક ને સંતોષ થયો કે મેં સાંખ્યનું ખંડન કર્યું, પણ આપણને એમાંથી શું જાણવા મળ્યું? કે જન્મ નામની વસ્તુ નથી. ટૂંકમાં જો તમે એમનું ખંડન કરવાની પ્રક્રિયામાં અમે જે કહીએ છીએ કે જન્મ નથી એ સિદ્ધ કર્યું, તો હવે હવે મીમાંસક લોકો ક્ષેત્ર આવી ગયા ફિલ્ડમાં. ચાલો આ લોકો પતી ગયા, મીમાંસક લોકો આવી ગયા. જો આ રીતે વિચાર કરીશ તો આપણી બુદ્ધિ જરા સૂક્ષ્મ બનશે, એટલે સૂક્ષ્મ વિચાર કરવાની જેટલી આપણને ટેવ પડશે એટલે આપણા જીવનના પ્રશ્નો પણ કામ લાગશે. કદાચ આ વસ્તુ ફરી વિચાર કરવાની મળે કે ના મળે, પણ વિચાર કરતા થઈશું અને વસ્તુ જેમ તેમ સ્વીકારી નહીં લઈએ, પણ સ્વીકારતા પહેલા જયારે વિચારીશું એમ કરીને ટેવ પડશે, તો આપણે રોજબરોજના પ્રશ્નોમાં પણ વસ્તુનો વિચાર કરવાનો ટેવ પડશે, તો એ બહુ ગૂંચવાઈ જાય છે, એ કદાચ ન ગૂંચવાઈ જાય. આવે તો કે મીમાંસક, એ લોકો આવું પ્રધાન પ્રકૃતિ એવું કશું નથી માનતા. એ લોકો શું કહે છે? આ જગત શેમાંથી જન્મ્યું? કર્મ માંથી નથી જોયતી, પણ આઈ ડોન્ટ વોન્ટ ધીસ. સારું ના, પછી પછી મારે ત્યાં પછી લઈ જવું પડશે. આ બધી આ કાર્યકારની પરંપરા ચાલશે પાછી, હેતુ ફલક સંસાર શરૂ થઈ જાય ને. તો મીમાંસક લોકો એમ કહે છે કે આ જગતનો જન્મ કર્મમાંથી થયો. કર્મ, હું કર્મ કરું એ કર્મનું ફળ મળે, એમ આ જીવનમાં કર્મ કર્યા જ કરું, એ બધાના પરિણામે જે મારા કર્મના ફળ હજી ભોગવાનું અધૂર રહી ગયા હોય એ બધા મારે ક્યારે ભોગવવા પડે? પછીના જન્મમાં. ટૂંકમાં આ જન્મમાં ને પહેલાના જન્મના બાકી રહેલા એ બધા કર્મમાં એ સમજન પરિણામે આવતા જન્મમાં દેહમાં પરિણામે, અથવા આ જે દેહ છે એ પણ શાનું પરિણામ છે? પૂર્વના કર્મનું. આજે સવારે જ વાત કરી કે પૂર્વના કર્મના પરિણામે માત્ર દેહ પ્રાપ્ત થાય એટલું જ નહીં, પરંતુ જીવન દરમિયાન જે બધા પ્રસંગો ઘટનાઓ આસપાસ બને, ધારો કે હું જે મા બાપને ત્યાં જન્મ્યો, જે ભાઈ બહેનોની સાથે જન્મ્યો, જે બધા મિત્ર મંડળ મળ્યા, જે આ બધું બધું કર્યું એ પણ શાનું એનું કારણ પણ શું? કર્મ. ટૂંકમાં મારું શરીર અને મારો બધો વ્યક્તિગત સંસાર શેમાંથી જન્મ્યો? કર્મમાં. તેમ દરેકનું શરીર અને દરેકનું વ્યક્તિગત સંસાર શેમાંથી જન્મ્યો? એમના કર્મમાંથી. ટૂંકમાં બધા શરીર અને આખો સંસાર શેમાંથી જન્મ્યો? કર્મમાંથી. એટલે સંસારનું કારણ કયું? કર્મ. એટલે ઈશ્વરને એ બધું નથી કહેતો, સરળ એવો કહે છે કર્મ એ કારણ છે. એમાંથી આ જગત બન્યો. કારણને સંસ્કૃતમાં હેતુ એમ પણ કહેવામાં આવે છે, અને કાર્યને ફળ કહેવામાં આવે છે. કર્મનું ફળ આપણે જાણીએ છીએ, કર્મને પણ ફળ મળે, એ કર્મ શું બન્યું? કારણ બન્યું, એને હેતુ કહેવામાં આવે છે, અને એને પરિણામે જન્મ્યું શું કહેવાય? ફળ. ટૂંકમાં હેતુમાંથી ફળ જન્મ્યું. હવે શું થાય છે કે આ પરંપરા માત્ર આ વર્તમાન પરિસ્થિતિ ઉત્પન્ન કરીને અટકી નથી જતી, પણ વર્તમાનમાં જે બધા આ શરીર જન્મ્યું એટલે અને શરીર દ્વારા બધા આપણા ફળ ભોગવવાના હોય, એ ફળ ભોગવવાની પ્રક્રિયામાં નવા નવા કર્મ થતા રહે છે.
આ કાયાવરણમાં આવવાનું આપણે ફળ ભોગવવા તો પણ કેટલું કર્મ થાય, ત્યાંથી આવતા હોઈએ, અહીંયા 10 દાડા રહેતા હોય વગેરે વગેરે, એ પ્રક્રિયા દરમિયાન નવા કર્મ થાય. અહીંયા તમે કોઈ જપ કરે, કોઈ વળી પાઠ કરે, કોઈ આ બધું કરે, એમ કરીને નવા કર્મ થાય અને નવું ફળ ઉત્પન્ન થાય. એ ટૂંકમાં આ જીવન દરમિયાન આ શરીર દ્વારા આપણે કર્મ કર્યા કરતા હોય છે, એટલે આ શરીર બીજા કર્મ, ધર્મ અને અધર્મ રૂપી કર્મ ઉત્પન્ન કરવાનું કારણ બને. એટલે આ હેતુ કર્મ એટલે ધર્મ અને અધર્મ, બે પ્રકારના કર્મ હોય. એવું તો ના બને કે માણસ બધા ધર્મ જ કર્મ કરે, કશુંક તો ખોટું થઈ જાય. આપણે ક્યારેક ક્યારેક આખો દરો સાચું બોલ બોલ કરીએ, પણ ભાઈ ક્યારેક એવું થાય કે ભાઈ થોડુંક જયારે જુઠ્ઠું બોલી દીધું, આખો દિવસ આપણે કોઈને ઈજાના પછી એક દાડો બે ચાર ધોલ મારી પણ દે, એટલે એમ થઈ જાય. અને તેથી ઘણી ઉતાવળમાં હોય એવું થાય, દર વખતે આપણને સમય નથી હોતો બધી વસ્તુ કરવાનો, અને એટલા માટે દોડતા હોય, બે ચાર જીવડો ચગદાઈ, આપણે હમણાં મારે જવાનું છે, એટલે ભાઈ વચમાં આવી ગયા એમ કહે ને. આપણું ઉતાવળમાં હોઈએ અને બધી એવી જાતની બધી વસ્તુ હોય ત્યારે ઘણી વાર પેલું બધી જ વસ્તુ થાય, પણ યોગ્ય રીતે ના થાય, અને તેથી અધર્મ થઈ જતો હોય છે. ગુસ્સામાં કંઈક થઈ ગયો તો ઘણી વાર, એટલે આપણા કર્મ કેવા છે, ધર્મ અને અધર્મ. એટલા જ માટે જીવનમાં પુણ્ય અને પાપને પરિણામે સુખ અને દુઃખ હોય છે. એટલે હેતુ એટલે શું? ધર્માધર્મ. અને ફળ એટલે શું? તો કે આ શરીર કે જગત. એટલે ધર્મ અધર્મથી આ શરીર બન્યું, અને શરીરમાંથી શું બને છે? શરીર દ્વારા વળી કર્મ થાય. કેવા કર્મ થાય? ધર્મ અધર્મ. એટલે આ શરીર એક રીતે જોવા જઈએ તો શું છે? ફળ છે. બીજી રીતે જોવા જઈએ તો આ જે શરીર નવા કર્મ ઉત્પન્ન કરવાનું કારણ છે. એટલે આ શરીરમાંથી વળી શું જન્મ્યું? એ જ શરીર એમાંથી શું જન્મ્યા? તો કે ધર્મ અધર્મ. એટલે આ શરીર શું બની ગયું? કારણ બની ગયું. કારણ શું કહેવાય? હેતુ. આ ધર્મ અધર્મ શું બની ગયા? કાર્ય બની ગયા. એને શું કહેવાય? ફળ. જો આ વિચિત્ર જોવા જેવું છે, આખી બધી વસ્તુ બદલાઈ ગઈ. પહેલા ધર્મ અધર્મ શું હતા? હેતુ હતા. એમાંથી શું બન્યું? શરીર. એ શરીર શું હતું? ફળ હતું. એ જે શરીર પાછું બીજા ધર્મ અધર્મની સરખામણી શું બની ગયું? હેતુ બની ગયું. આ બીજા અધર્મ અધર્મ શું બની ગયા? ફળ બની ગયા. આ ધર્મ અધર્મ પછી નવા શરીર ઉત્પન્ન કરશે, એ દ્રષ્ટિએ શું બની જાય? હેતુ. પેલું બીજું શરીર શું બનશે? ફળ. એ શરીર પાછું બીજા ધર્મ અધર્મ ઉત્પન્ન કરશે, એ પેલું શરીર શું બનશે? હેતુ અને ફળ. આમ દરેક વસ્તુ ફળ પણ છે અને હેતુ પણ છે. સમજ પડી? દરેકે દરેક વસ્તુ ફળ પણ છે અને હેતુ પણ છે. એટલે જ અનાદિકાળથી આ પરંપરા ચાલતું આવે છે. ટૂંકમાં ક્યારેય પણ આ જગત અટકી નહીં પડે એવી વ્યવસ્થા કરવી જોઈએ. સર્જન કરે ત્યારે પૂરતી વ્યવસ્થા કરવી જોઈએ, અટકી પડે એવું ના થવું જોઈએ. બરાબર સર્જન થયું છે, એવું સર્જન થયું છે કે આ જે ફળ છે એ પાછું હેતુ બનાય. એમાંથી ફળ ઉત્પન્ન થાય, ધર્મ અધર્મ એ બાજુ હેતુ બને, એટલે શરીર ઉત્પન્ન થાય, એમ કરીને આ પરંપરા ચાલ્યા કરે. એટલે મીમાંસક લોકો કહે છે કે જગત શું છે? હેતુ અને ફળની અનાદિ પરંપરા. એવી સમજ આપે જગત વિશે. પેલી સાંખીની સમજ આપણે જોઈ, હવે આ કેવી સમજ છે? મીમાંસક લોકોની સમજ. એની ચર્ચા કરે છે, આવું એ લોકો સમજાવે છે આપણને. એમની દ્રષ્ટિએ પણ જગત કેવું છે? સત્ય છે. ધર્મ અધર્મ પણ સત્ય છે, બધું સત્ય છે. એટલે કહ્યું વળી આ પરંપરા કેવી છે? અનાદિ છે. નહીતર આપણે પૂછીએ પણ નહીં તો એ જ તકલીફ થાય. આ ક્યારથી શરૂ થયું? આપણે પૂછીએ કે આ શરૂ ક્યારથી થયું? આ શરીર તો કે એના પહેલા કર્મના કારણે. એ કર્મ કેમ થયા? તો કે ત્યારે શરીર હતું. એ શરીર કેમ થયું? તો કર્મ. આ શરૂ ક્યારથી થયું? હવે એ શરૂ થવાનો સમય ગયા તો બહુ તકલીફ થઈ જાય. જ્યારે શરૂ થયું તે વખતે કોઈ કર્મ હતો નહીં, તો શરીર જન્મે જ કેવી રીતે? અને શરીર ના હોય તો કર્મ કેવી રીતે હોય? અને માટે આ આદિ તો હોય જ ના. કેવું હોવું છે? અનાદિ. ટૂંકમાં એ લોકો શું કહે છે?